મારો અવાજ બરાબર આવે છે ને નિમિષાજી? થેન્ક યુ. શરૂઆત કરીએ. તો સ્વાગત છે તમારું બધાનું વિસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. વેલકમ. તમારું બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને આજે આપણે મળી રહ્યા છીએ લેવલ 1 અને અધ્યાય 8 ની ચર્ચા કરવા માટે. પેજ નંબર 34. તો ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે. કૌશિકાજી વેલકમ. પુષ્પા વૈષ્ણવજી વેલકમ. પારુલજી પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ બધાને. હા પ્રભુજી. ઓકે, થેન્ક યુ. શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. ભગવાનના શાશ્વત ભક્ત પાર્ષદ અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના પરમ ભક્ત શ્રીલ પ્રભુપાદજી જયપતાકા સ્વામીજી મહારાજ પરમ કૃપાળુ નામ અને સદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ અને શરૂઆત કરીશું મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरि प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्ण પ્રભુજી. हरे कृष्ण माताजी. हीर पटेल जी वेलकम. जयेंद्र मेवाड़ा जी वेलकम. आशीष सोनी जी वेलकम. भावना पटेल जी खूब खूब स्वागत है तमारू. वेलकम. दक्षा पंचाल जी. डॉक्टर दीप्ति पंड्या जी वेलकम. તમને કોસ્ટ બનાવું છું. એન્ડ કૌશિકા જી યસ નયા માતાજી થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ ખુશ્બુજી, કૃષ્ણાજી, નીતુજી એન્ડ યસ બધાના નામ આવી ગયા છે. તો શરૂઆત કરીએ. તો આજના અધ્યાયનું નામ છે અક્ષર બ્રહ્મ યોગ અથવા પરમાત્માની પ્રાપ્તિ અથવા તો ભગવત પ્રાપ્તિ. તો 1 થી 7 અધ્યાયના નામ કોણ બોલશે? ચલો એક પેલા પ્રશ્નથી શરૂઆત કરીએ આજનું સેશન. 1 થી 7 અધ્યાયના નામ કોણ બોલશે? ભાવના પટેલજી બોલો. ચલો જેટલા આવડે એટલા બોલો. ચલો પ્રભુજી. પેલા અધ્યાયનું નામ બોલો. ચલો બીજો અધ્યાય હતો મહારાજ પ્રભુ. હાજી બોલો. ગીતાનો 7 અધ્યાય બીજો. ઓકે. પછી અધ્યાય ત્રીજો બોલો. કર્મયોગ. કર્મયોગ. અધ્યાય ચોથો જ્ઞાન યોગ. જ્ઞાન યોગ. પછી દિવ્ય જ્ઞાન. ચોથો એ દિવ્ય જ્ઞાન. પછી પાંચમો
પાંચમો ફરીથી કર્મયોગ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. અને છઠ્ઠો કયો હતો? ભક્તિ યોગ, નહીં, ભક્તિ યોગ તો 12મો. ધ્યાન યોગ, ધ્યાન યોગ, છઠ્ઠો ધ્યાન યોગ અથવા ધ્યાન યોગ. અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ. બરાબર. અને 7મો ગઈકાલે કયો અધ્યાય ભણ્યા આપણે? પરમેશ્વરનું ધ્યાન, પરમેશ્વરનું જ્ઞાન. અને આજે આવે છે અક્ષર બ્રહ્મ યોગ. બરાબર. તો ગઈકાલે આપણે 2 શક્તિઓની ચર્ચા કરી હતી ભગવાનની. કઈ મહત્વની 2 શક્તિ વિશે કાલ ડિસ્કસ કરી છે? પરા ને અપરા. પરા અને અપરા. પરા અને અપરા. શું આવે પરાશક્તિ ની અંદર ને શું આવે અપરાશક્તિ ની અંદર? બોલો, તમારે કહેવાનું છે. પરાશક્તિ એટલે શું ને અપરાશક્તિ એટલે શું? શું શું આવે એની અંદર? કોણ કહેશે? બેનિતાજી તમે કહેશો? પરા અને અપરાશક્તિ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. પ્રભુજી મને નથી ખબર. નથી ખબર? કઈ વાંધો નહીં. બાપુ શ્રી અમરસિંહજી બોલો. જે માત્ર પરાશક્તિમાં આવે છે ને પ્રભુજી. હા, બરાબર. દરેક જીવ છે એ ભગવાનની પરાશક્તિ. તો અપરાશક્તિમાં શું આવે? બોલો પુષ્પાજી. પુષ્પા વૈષ્ણવજી બોલો. ચલો. મહાભૂત અને મન બુદ્ધિ ને અહંકાર. હા, પંચ મહાભૂત અને મન બુદ્ધિ ને અહંકાર. પછી આપણે ગઈકાલે જોયું હતું કે 4 પ્રકારના લોકો ભગવાનને શરણાગત થાય છે. હર્ષા ભટ્ટજી, તમારા માટે પ્રશ્ન છે. કયા 4 પ્રકારના માણસો છે ભગવાનને શરણાગત થાય છે? બોલો. કાલે આપણે જોયું ને ભગવાનને યાદ કોણ કરે છે? કોણ યાદ કરે? બુદ્ધિશાળી. ઓકે. આપણે ગઈકાલે ભણી ગયા હતા, એક શ્લોક હતો 7મા અધ્યાયનો. બોલું હું પ્રભુજી? હાજી બોલો. દુઃખી, આર્ત, અર્થાર્થી, જિજ્ઞાસુ, જ્ઞાની. આર્ત એટલે દુઃખી. દુઃખી આપણે જોયું નહીં ગઈકાલે? દુઃખી છે ભગવાન, દુઃખ પડે તો હે મારા દ્વારકાધીશ. પછી આપણે બીજું ના જોયું? લક્ષ્મી માટે, રોકડા માટે ભગવાન પૈસા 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 પૈસા. દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. બરાબર. અને 4 એવા છે કે જે ભગવાનના શરણે નથી જતા. એ કોણ છે? મૂર્ખ, મૂર્ખ, નરાધમ. પછી માયાપદ જ્ઞાન. વૈજ્ઞાનિકો, સાયન્ટિસ્ટો, બહુ જ ધનાઢ્ય. અને નાસ્તિકો. આસુરીમ ભાવમાં શ્રિત. નાસ્તિક. આ 4 એવા છે કે જેને ગમે એટલું તમે જ્ઞાન આપો એ ભગવાનના શરણે જતા નથી. યસ, ખૂબ સરસ. ચલો હવે આ રિવિઝન સાથે આજનો અધ્યાય ચાલુ કરીશું, અક્ષર બ્રહ્મ યોગ. તમે હવે તમારા બધાના માઇક છે એ મ્યુટ કરી દેજો, એટલે આપણે સરસ રીતના અધ્યાય ભણવાની કોશિશ કરીશું આજનો. તો 8મા અધ્યાયને 6 અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવ્યો છે. પહેલો જે વિભાગ છે એમાં આપણે એન્ટ્રી કરીએ તો અર્જુનજી છે પ્રશ્ન પૂછે છે. બરાબર. આ અધ્યાયની શરૂઆત અર્જુનના પ્રશ્ન પૂછવાથી થાય છે. અને શું પ્રશ્ન પૂછે છે જોઈએ. પણ આ અધ્યાય છે એ આપણને શીખડાવે છે મૃત્યુનું જ્ઞાન. શું શીખડાવે છે? મૃત્યુનું. કઈ રીતના મરવું. કઈ રીતના મરવું? જનરલી જીવન જીવવાની કળાઓ તો બહુ બધા શીખડાવે છે. આર્ટ ઓફ લિવિંગ તો ઘણા બધા શીખડાવે છે. પણ કોઈ આપણને કઈ રીતના મૃત્યુ પામવું, મૃત્યુને કઈ રીતના સ્વીકારવું અને કઈ રીતના મરવું એ આપણને કોઈ શીખડાવતું નથી. ભગવાન સ્વયં 8મા અધ્યાયમાં આપણને શીખડાવે છે. જીવનની મોટામાં મોટી પરીક્ષા. જીવનની મોટામાં મોટી પરીક્ષા. તમને બધાને એમ થાય કે અમે બધા તો ભણી લીધું છે, હવે કઈ પરીક્ષા આવે? પણ હજી તો એક મોટી પરીક્ષા બાકી છે, જે ક્યારે આવશે? મૃત્યુ સમયે. જયારે આપણે મૃત્યુ સામે કાલ ઉભો છે ને ત્યારે આપણી પરીક્ષા આવશે. બરાબર. આખી જિંદગી જે કર્યું હશે ને એ સમયે ફ્લેશબેક આવે. આખી જિંદગી જેમાં આસક્તિ હશે ને, બાળકોમાં હશે, પૈસામાં હશે, સંપત્તિ પ્રોપર્ટીમાં હશે, તો મૃત્યુ સમયે એ જ બધું સામે આવશે. આખી જિંદગી ભગવાનનું નામ લીધું હશે ને તો મૃત્યુ સમયે ભગવાન યાદ આવશે અને મૃત્યુનું કોઈ પણ પ્રકારનું દુઃખ કે પેઇન આપણે સહન નહીં કરવું પડે, એવું ભગવાન બહુ ક્લિયરલી કહે છે. તો સાચી પરીક્ષા મૃત્યુ સમય. જો પરીક્ષિત મહારાજ પાસે તો 7 દિવસ હતા. તમને ખબર છે ને પરીક્ષિત મહારાજ કોણ હતા એ બધું? તો
સુખદેવજી જેમને ભાગવતમ સંભળાવે છે, પરીક્ષિત મહારાજ, અભિમન્યુજીના પુત્ર, બરાબર. એમની પાસે 7 દિવસ હતા, પણ આપણી પાસે આપણને ખબર છે 60 સેકન્ડ છે કે નહીં? નથી ને. ગમે ત્યારે હાર્ટ એટેક આવે, 7 મિનિટ પછી આપણે ના હોય, આવું બની શકે. અને આ વાસ્તવિકતા છે, સ્વીકારવું જોઈએ કે મૃત્યુ તો આવવાનું છે. તો એની તૈયારી કઈ રીતના કરવી, મૃત્યુ સમયે શું હોવું જોઈએ આપણું સ્ટેટસ, એ આપણને આજના અધ્યાયમાંથી શીખવા મળશે. જેમાં અર્જુનજી ગયા અધ્યાયના 2 શ્લોક છે ઉપાડી લે છે. કયા 2 શ્લોક છે? તો કે જો 7.29 અને 7.30. આપણે ગઈકાલે મેં તમને વાત કરી હતી ને કે આ અધ્યાયમાંથી, આ 2 શ્લોકમાંથી અર્જુનજી જો અહીંથી શબ્દ ઉપાડશે બ્રહ્મ, પછી અધ્યાત્મ, અધિદેવમ, અધિયજ્ઞમ, પ્રયાણ કાલે, આ બધા શબ્દ ઉપાડી લેશે. અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ, અને એ ભગવાનને પ્રશ્ન પૂછશે આ બધું કે ભગવાન આ શું છે. એટલે જો પહેલો શ્લોકમાં આપણે આગળ વધીએ તો પહેલા શ્લોકમાં અર્જુન શું કે છે કે હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે, અને દેવો શું છે? દેવી દેવતાઓની પૂજા કરતા હોય આપણે બધા. અર્જુન પૂછે છે દેવો શું છે, એનું સ્ટેટસ શું છે, કૃપા કરી આ બધું મને સમજાવો. 5 પ્રશ્ન પૂછે છે. અને આગળ બીજા શ્લોકની અંદર 3 પ્રશ્ન પૂછે છે કે હે મધુસૂદન, એ યજ્ઞના સ્વામી, બરાબર, કે યજ્ઞના સ્વામી કોણ છે, એવો શરીરમાં કેવી રીતે રહે છે, અને ભક્તિમાં પરોવાયેલો મનુષ્ય અંતકાળે આપને કેવી રીતના યાદ કરી શકશે. સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે પ્રયાણ કાલે ચ કથમ, મૃત્યુ સમયે કથમ જ્ઞેયવસી, તમને કઈ રીતના જાણી શકાય ભગવાન. ભગવાન બાકીના 7 પ્રશ્નોના જવાબ છે આગળના 2 શ્લોકની અંદર આપી દેશે. પણ જે 8મો પ્રશ્ન છે પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયવસી, એ પ્રશ્નના જવાબ માટે આખો અધ્યાય છે એ ભગવાન લેશે. બરાબર. જોઈએ ભગવાનના જવાબ શું છે. એની પહેલા તમારી સામે એક સરસ મજાનો ચાર્ટ છે, તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો, અને સાઈડમાં લખવું હોય તો નોટ બનાવીને પણ લખી શકો છો. 8 પ્રશ્ન અને 8 જવાબ. જો આ સમજાઈ જાય એટલે આ અધ્યાય તમારો ફિનિશ થઈ જાય છે. તો શું છે? પેલું બ્રહ્મ. અર્જુન પૂછે છે ભગવાન બ્રહ્મ એટલે શું છે? તો ભગવાન સમજાવશે કે બ્રહ્મ એટલે કે જીવ. ઘણા બધાને એમ થાય ભાઈ બ્રહ્મ એટલે તો નિરાકાર બ્રહ્મની વાત છે. નહીં, બ્રહ્મ એટલે ખાલી નિરાકાર બ્રહ્મ એવું નથી. બ્રહ્મ એટલે એ બધું જ છે કે જે ભગવાન સાથે જોડાયેલું છે અને જે દિવ્ય છે. બરાબર. બ્રહ્મ એટલે ભગવાનનું ધામ પણ બ્રહ્મ છે, ભગવાનની લીલાઓ પણ બ્રહ્મ છે, ભગવાનનું નામ પણ બ્રહ્મ છે, ભગવાનની કથાઓ, ભગવાનના ગુણ, ભગવાનના રૂપ, ઇવન ભગવાનના ભક્તો, એ બધા બ્રહ્મ છે. શું છે બ્રહ્મ એટલે? દિવ્ય, કે જે આ ભૌતિકતાના 3 ગુણો જે છે સત્વ, રજ અને તમ, એનાથી જે દૂષિત નથી એને કહેવાય બ્રહ્મ. આ બ્રહ્મની વ્યાખ્યા છે. ઘણા બધા બ્રહ્મ, ખાસ તો માયાવાદીઓની ભગવદ ગીતા તમે વાંચો તો જે જગ્યાએ બ્રહ્મ શબ્દ આવે ને નિરાકાર બ્રહ્મને ઘુસાડી દે કે બ્રહ્મ એટલે નિરાકાર બ્રહ્મ, નિરાકાર બ્રહ્મ, નિરાકાર બ્રહ્મ. નહીં, બ્રહ્મ એટલે એ બધી જ વસ્તુ કે જે કૃષ્ણ સાથે જોડાયેલી છે. ઇવન આ જીવ, બરાબર, એને પણ બ્રહ્મ કહેવાય ને. એટલે નથી કહેતા વેદોનું રૂચા છે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. આપણને બ્રહ્મ જિજ્ઞાસા થવી જોઈએ કે હું કોણ છું. અહમ બ્રહ્માસ્મિ, હું તો બ્રહ્મ છું. ને ભગવાન કોણ છે? પરમ બ્રહ્મ. આપણે બ્રહ્મ. તો આ જીવને પણ બ્રહ્મ કહેવાય. તો ભગવાન કહે છે કે આ જે આત્મા છે ને એ બ્રહ્મ. અને બીજો તો કે અધ્યાત્મ. અધ્યાત્મ એટલે શું? તો કે એનો સ્વભાવ. આત્માનો સ્વભાવ શું છે? કૃષ્ણની સેવા કરવી. તો એ અધ્યાત્મ છે. તો હંમેશા કૃષ્ણની સેવા કરે છે. તો કે અધ્યાત્મ સિવાયનું જે કઈ છે એને સકામ કર્મ કહેવાય. જો ત્રીજો પ્રશ્ન, સકામ કર્મ એટલે શું? તો કે ભૌતિક શરીર તરફ દોરી જતી ક્રિયા. એટલે વારંવાર નવું શરીર ગ્રહણ કરાવે. કોણ ગ્રહણ કરાવે છે આપણને? સકામ કર્મ. પુણ્ય કર્મ, પાપ કર્મ, પુણ્ય કર્મ, પાપ કર્મ, પુણ્ય કર્મ, પાપ કર્મ. એનાથી શું થાય? 84 લાખ યોનિઓમાં આપણે ફરીએ છીએ. તો અધ્યાત્મ સિવાયનું જે કઈ છે એ કેવું છે? સકામ કર્મ છે, જે આપણને બાંધે છે. અધિભૂત એટલે શું? તો કે ભૌતિક પ્રકૃતિ. બરાબર. હવે સકામ કર્મ કરીને જીવ ક્યાં રહે? તો કે ભૌતિક પ્રકૃતિમાં. અચ્છા, ભૌતિક પ્રકૃતિને મેનેજ કોણ કરે? અધિદેવ. અચ્છા, અધિદેવ એટલે કોણ? તો કે વિરાટ રૂપમાં તમામ દેવોનો સમાવેશ થઈ જાય છે, એ અધિદેવ છે. ખરેખર આ ભૌતિક જગતના અધિદેવ. અધિ એટલે અધિકારી અને દેવ એટલે તો દેવ. તો અધિકારી
દેવ કોણ છે ભૌતિક જગતના? તો એ ભગવાનનું વિરાટ સ્વરૂપની વાત કરે છે ભગવાન, જે 11મા અધ્યાયની વાત છે. અહીંયા ભગવાન 11મા અધ્યાયમાં એનું વિરાટ સ્વરૂપ દર્શન આપણને કરાવવાના છે. તમને બધાને ખબર છે, બરાબર? જે રિપીટર છે બધાને ખાસ. તો અધિદેવ અધિયજ્ઞ કોણ છે? તો કે યજ્ઞના સ્વામી કોણ છે? તો કે પરમાત્મા સ્વયં. અને એ ક્યાં રહે છે? તો કે બધાયના હૃદયમાં, બરાબર. અને કોણ છે? તો કે હું છું, આગળ કહેશે. અને મૃત્યુ સમય તમને કઈ રીતના યાદ રાખી શકાય? તો કે જીવનભર સ્મરણનો અભ્યાસ કરીને. શું કરવાનો છે આખી જિંદગી? જ્યારે જ્યારે સમય મળે ત્યારે શું કરવાનું છે? ભગવાન અર્જુનને શું કહે છે? તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. કે સર્વેષુ કાલેષુ, દરેક સમયે મામ અનુસ્મર, મને અનુસ્મરો, મારું સ્મરણ કરો. અને યુદ્ધ ચ, અને યુદ્ધ પણ કરો. આપણે બધા શું કરીએ છીએ? યુદ્ધ તો કરીએ છીએ. સવારથી લઈને રાત સુધી શું કરીએ છીએ? યુદ્ધ કરીએ છીએ. જોબ ઉપર જઈએ, બિઝનેસમાં, માતાજીઓ બધી રસોઈ ઘરની અંદર, કિચનની અંદર, બરાબર, ગૃહસ્થ, આપણે બધા યુદ્ધ જ કરીએ છીએ. પણ પ્રોબ્લેમ એ છે કે આપણે મામ અનુસ્મરણ નથી કરતા, એટલે ખરેખર યુદ્ધ થઈ જાય છે. જો મામ અનુસ્મરણ કરી અને યુદ્ધ કરીએ તો એ સેવા થઈ જશે, બરાબર. એટલે અનુસ્મરણ, ભગવાનને સતત યાદ કરે. ભગવાન શું કે છે 3જા શ્લોકથી સાંભળીએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, અવિનાશી તથા દિવ્ય આ જીવ છે એને બ્રહ્મ કહેવાય. જે પહેલા પ્રશ્નનો જવાબ, કે આ આત્મા છે, જે જીવ છે, એને શું કહેવાય? બ્રહ્મ. અને એનું સનાતન સ્વભાવ એને અધ્યાત્મ અથવા તો આત્મા કહેવાય. અધ્યાત્મ, અધ્યાત્મ એટલે શું? તો કે જે ભગવાનને જાણવા માટે, તત્વત જાણવા માટે જે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ એને અધ્યાત્મ કહેવાય. કયું? ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, વેદો, પુરાણો, ઉપનિષદો, આ બધું આપણે સમજવાની કોશિશ કરીએ. કઈ રીતના? ગુરુના શરણે જઈને. એવું નહીં કે આપણે રીતે શીખીએ. આપણે રીતે શીખી નથી શકાતું, શક્ય નથી. તો ગુરુના શરણે જઈને આ જે જ્ઞાન બધું પ્રાપ્ત કરીએ, જેનાથી આપણે ભગવાનને તત્વત જાણી શકીએ, એને શું કહેવાય? અધ્યાત્મ, બરાબર. હવે આના સિવાયનું જે કઈ છે એ બધું શું છે? અર્જુનનો 3જો પ્રશ્ન, સકામ કર્મ એટલે શું ભગવાન? સકામ કર્મ વિશે આપણે 3જા અને 5મા અધ્યાયમાં ભણી ગયા છીએ. કોણ કહેશે વ્યાખ્યા? સકામ કર્મ, વિકર્મ, અકર્મ અને નિષ્કામ કર્મ. આની વ્યાખ્યા તમારે દેવાની છે. બોલો ફટાફટ, ચલો. કોણ કોણ આપશે? વિજયા ઝાલાજી, તમારે વિકર્મની વ્યાખ્યા આપવાની છે. વિકર્મ એટલે ધર્મની વિરુદ્ધ જે કીધું છે એના બધા રૂલ્સ ને આપણે બ્રેક કરીને કઈ કર્મ કરીએ. અને સાદી ભાષામાં કઈ તો? શાસ્ત્રની વિરુદ્ધ શાસ્ત્રની વિરુદ્ધ આપણે જે કરીએ છીએ એ મોટા ભાગે પાપ કર્મ. શાસ્ત્રની વિરુદ્ધ એટલે કે આપણે સાદી ભાષામાં કોઈને સમજાવવું હોય તો એક શબ્દમાં કહી તો પાપ કર્મ એટલે વિકર્મ. હવે સકામ કર્મની વ્યાખ્યા આપો. ચલો, કોણ આપશે સકામ કર્મની વ્યાખ્યા? બાપુ શ્રી અમરસિંહજી બોલો. સકામ કર્મ એટલે શું? હરે પ્રભુજી. હા, હરે કૃષ્ણ. તમે મ્યુટ થઈ ગયા બાપુ, અનમ્યુટ કરીને બોલો. ચાલે પ્રભુજી. હા, હરે કૃષ્ણ. એટલે ફળ સાથેની ઈચ્છા છે જે કામ થતું હોય ને સકાર કર્મ કહેવાય. અને પ્રભુને સમર્પણ કરીને જે કર્મ થતું હોય એ અકર્મ કહેવાય. અકર્મ અને સકામ કર્મ બેની વ્યાખ્યા આપી દીધી તમે, ખૂબ સરસ. તો હવે એક નિષ્કામ કર્મ બાકી રહ્યું છે. નિષ્કામ કર્મની વ્યાખ્યા ભાવના પટેલજી આપો. હું કહું? હા, તમે બોલો બોલો. નિસ્વાર્થ કે ઈચ્છાહીન ક્રિયા ના ફળ સાથે જોડાયેલો નથી. હા, ઈચ્છા વગર, સ્વાર્થ નથી કોઈ. પણ એની અંદર નિષ્કામ કર્મ. પણ પ્રોબ્લેમ એ છે કે એની અંદર કૃષ્ણ તો નથી જ. નિષ્કામ કર્મ છે એની અંદર કોઈ સ્વાર્થ પણ નથી. ઘણા બધા દાન પુણ્ય કરતા હોય, મોટા મોટા અમુક દાનવીરો હોય એ દાન કરતા હોય, કેવું નિષ્કામ ભાવે આપી દે દાન, કોઈને ખબર પણ ના પડે, બરાબર. તારું કે વીરપુર છે, જલારામ મંદિર છે વીરપુર, તો ત્યાં બહુ બધું ડોનેશન આવે છે, કોઈને ખબર નથી ક્યાં આવે છે. મોટા ભાગે કાચું અનાજ, વેજીટેબલ્સ, ફ્રૂટ્સ, આ બધું એમને ધારો કે ખટારા ભરાય ભરાઈને આવે. કોને મોકલો છે? તો કે રામ ભરોસે. આ જે દાન છે દેટ ઇઝ નિષ્કામ, બરાબર. આ કેવું દાન છે? નિષ્કામ છે. પણ એની અંદર કૃષ્ણ નથી, બરાબર. પ્રોબ્લેમ એ છે સકામ નથી એ. તો એનાથી આધ્યાત્મિક ઉન્નતિ નથી થતી. આધ્યાત્મિક ઉન્નતિ માટે એક જ વસ્તુ કરવી પડે, એ અકર્મ છે, બરાબર. તો સકામ કર્મ, વિકર્મ, અકર્મ અને નિષ્કામ કર્મની વ્યાખ્યા આપણે જોઈ. હવે
જે મુજબનું કર્મ કરીશું ને એ મુજબનું ફળ આપણને પ્રાપ્ત થવાનું છે. આ 4 પિક્ચર તમે તમારી સામે જોવો છો. બહુ જ ભોગવવાની ઈચ્છા હશે ને તો આગળનું શરીર એવું પ્રાપ્ત થશે ને કે તમે કોઈ રોકટોક વગર ભોગવી શકો છો. બરાબર છે. તમારી સામે પિક્ચર છે. બહુ ખરાબ ખાવાની ઈચ્છા હશે ને તો આવતું શરીર એવું મળશે કે તમે ખરાબથી ખરાબ તમને ફૂડ, જેને ફૂડની વ્યાખ્યામાં ના આવે પણ એના માટે ફૂડ, બરાબર, ખરાબમાં ખરાબ વસ્તુ ખાશે. અને બહુ દાન પુણ્ય કરવાનો શોખ હશે તો સ્વર્ગની પ્રાપ્તિ થાય. પણ કૃષ્ણ ભક્તિ કરીશું તો ગોલોક વૃંદાવનમાં જઈશું. ભગવાન ચોથા શ્લોકની અંદર કહે છે કે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ. હવે અહીંયા અધિભૂતનો જવાબ આપે છે કે ભાઈ પ્રકૃતિ એટલે શું? તો કે ભાઈ નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ એને અધિભૂત કહેવાય. નિરંતર પરિવર્તનશીલ છે કે નહીં? તમારું શહેર, તમારું સિટી જુઓ તમે 1 મહિના પહેલા, ઇવન 1 દિવસ પહેલા જોવો તો આજે નવા ચેન્જીસ હોય. ભલે આપણને અમુક ચેન્જીસ દેખાય નહીં પણ થતા હોય. આપણા સિટીમાં રોજે રોજ કંઈક નવું ચણતર કામ થતું હોય, કંઈક નવું ડિમોલેશન થતું હોય, રોડ રસ્તાઓ બનતા હોય, અમુક જગ્યાએ તૂટતા હોય, સતત ચાલુ છે કે નહીં? તો શું છે? સતત પરિવર્તનશીલ. એવી જ રીતના આ શરીર છે, સતત પરિવર્તનશીલ છે કે નહીં? રોજે રોજ, ભલે આપણને દેખાતું નથી પણ રોજ આ શરીરમાંથી કેટલાય બધા સેલ છે ડેમેજ થાય છે ને. ઘણા બધાને ખ્યાલ હશે કે આપણા ચામડી ઉપરના જે સેલ છે ને, આપણે સ્નાન કરવા જઈએ ને તો પણ કેટલાય બધા સેલ છે ધોવાઈને જતા રહે. જે ડેમેજ હોય ને ઉપરના એ નીકળી જાય અને નવા સેલ ગ્રો થાય. બરાબર, કન્ટિન્યુઅસ. એટલે તો ઓલા પાર્લરમાં ખબર છે ને, ડેડ સેલ કાઢવા માટેની બધી થેરાપીઓ ચાલતી હોય છે. ખાસ તો માતાજીઓ જતા હોય, સ્ક્રબિંગ કરાવતા હોય. સ્ક્રબિંગ શેના માટે છે? ઉપરના જે ડેડ સેલ હોય ને બધા નીકળી જાય. તો નિરંતર પરિવર્તન થાય છે આપણા બોડીમાં. બરાબર, ડેડ સેલ્સ નીકળતા જાય, નવા સેલ જનરેટ થાય, ડેડ સેલ નીકળતા જાય. એ જ રીતના ભૌતિક પ્રકૃતિમાં નવું રોજ પરિવર્તન થાય. અમુક ડિમોલેશન થાય, અમુક જનરેશન થાય. ચાલુ આને પ્રકૃતિ કહેવાય. અને અધિદેવ કોણ છે? તો કે સૂર્ય ચંદ્ર જેવા બધા જ દેવો જેની અંદર સમાવેશ પામે છે એ ભગવાનનું વિરાટ રૂપ જે છે 11મા અધ્યાયમાં ભગવાન કહેવાના છે એ ભગવાનનું અધિદેવ સ્વરૂપ છે. પ્રત્યેક દેહધારીના હૃદયમાં ભગવાન કહે છે અધિયજ્ઞો અહમ. અહીંયા બહુ ક્લિયરલી કહે છે કે અધિયજ્ઞો અહમ. અહમ એટલે હું. કોણ છે? તો કે હું છું. અને ક્યાં રહું છું? તો કે દેહ ભૃતામવર. દેહ ભૃતામવર એટલે દેહધારીઓના હૃદયની અંદર રહેનારો જે પરમાત્મા છે એ હું છું. અને એ અધિયજ્ઞ છે. ભગવાન પોતે કહે છે પરમાત્મા હું છું. તો ભગવાને આપણને કીધું કે અંતકાલે, આપણે ચાર્ટમાં જોયું, અંતકાલે આપણે શું કરવું જોઈએ? તો કે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. તમને બધાને ખબર હશે કે નજીકના કોઈ મૃત્યુ પામે, બરાબર, તો આપણે એની આજુબાજુમાં કથા કરીએ, ભગવદ્ ગીતા વાંચીએ. શું કામ વાંચીએ? તો કે 8મા અધ્યાયના 5મા શ્લોકમાં ભગવાન કહે છે કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સમદભાવો યાતિ નાસ્ત્રેતર સંશય. ભગવાન સ્ટેમ્પ પેપર ઉપર ગેરંટી મારી અને આપણને આપે છે. જો શું કહે છે કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરે છે અને શરીરને ત્યજે છે, તરત જ મારી પ્રકૃતિને પામે છે. લેશ માત્ર સંદેહ નથી. હવે આ મારી પ્રકૃતિને પામવું એટલે શું? એનો અર્થ શું થાય? કોણ કહેશે? પ્રકૃતિને પામવું એટલે ભગવાન બની જઈશું આપણે? તો ભગવાનની પ્રકૃતિ કેવી છે? પ્રકૃતિને પામવાનો અર્થ શું થાય? તમારે કહેવાનો છે. 3 ગુણોથી ઉપર થઈને ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરવી. હા, દર્શના ભટ્ટજી, ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરવી. બોલો વિજયાજી, બીજું શું ઉમેરવું છે? ના. હરે કૃષ્ણ. મ્યુટ થઈ ગયા તમે વિજયાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, બસ એ જ ભગવાનની અવસ્થા એ ગુણાતીત છે અને એ ગુણાધીશ પણ છે. અને આપણે પ્રકૃતિ મતલબ શુદ્ધ સત્વ પામવું હોય. આપણે ગુણાતીત અવસ્થાને પામી શકીએ છીએ, ગુણાધીશ બની શકતા નથી. બરાબર છે. તો ભગવાનની જે પ્રકૃતિ છે કેવી છે? પ્રકૃતિ સત ચિત આનંદ વિગ્રહ. ભગવાન કેવા છે? સચિત આનંદ. અને આપણે બધા કેવા છીએ? આપણે પણ સતચિત અને આનંદ છીએ, વિગ્રહ છીએ. બરાબર, આપણે પણ ભગવાનની જેમ જ ભગવાન છે. કારણ કે ભગવાનના અંશો છે ને. બરાબર, બાળક હોય તો એના પિતા જેવું હોય કે નહીં? તો એમ આપણા પિતા છે કૃષ્ણ છે, તો આપણે એના જેવા જ હોય ને.
આપણે ભૂલી ગયા છીએ, એટલા માટે આપણે ફસાઈ ગયા છીએ. બાકી આપણે પણ સત એટલે કે શાશ્વત છીએ, ચિત્ત એટલે કે જ્ઞાની છીએ, અને આનંદ એટલે આનંદ સ્વરૂપ છીએ આપણે પણ. આપણે ભૂલી ગયા છીએ. એટલે ભગવાન એમ કહે છે કે મારી પ્રકૃતિને પામવું, ભગવાનની પ્રકૃતિને પામવું, સતચિત આનંદ વિગ્રહ થવું, સચિત આનંદમય થવું અને ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરવી, મતલબ ભગવાનના ધામમાં જવું. તો ભગવાન ગેરંટી લે છે કે મૃત્યુ સમયે કોઈ મને યાદ કરશે ને તો મારા ધામને પામશે. જસ્ટ ઇમેજિન કે અત્યારે જ ધારો કે આપણું મૃત્યુ થવાનું હોય તો આપણે કેટલું બધું યાદ આવે કે નહીં? કુટુંબ યાદ આવે. તમે ખાલી વિચારી જુઓ કે તમારી પાસે 10 મિનિટ છે તો આપણને શું શું યાદ આવે છે? મારું બાળક યાદ આવે, મારો દીકરો, મારી દીકરી, મારી પત્ની, મારા પતિ, મારા માતા પિતા, અહીંયા ઓલા હાજર નથી, તે હાજર નથી, પોલિસી, પૈસા, સંપત્તિ, ધન, આ બધું યાદ આવે. પણ ભગવાન એમ કે છે કે કેવળ મારું, અંતકાલે ચ મામ એવ, માત્ર ને માત્ર મારું સ્મરણ થવું જોઈએ. ક્લિયર કટ સ્ટેટમેન્ટ છે, બરાબર. બાકી તો બહુ બધા ધનિક માણસો હોય કે મૃત્યુ સમયની ચેતના છે કે મારી ધનમાં રહે છે, તો શું થાય? આગળના જન્મમાં એ જ સાપ બનીને પછી એ ધનની ઉપર ઘણા બધા આપણે જોઈએ ને, ઓલા જૂના ખજાનાઓ નીકળતા હોય ને તેની આજુબાજુમાં સાપ આટા મારતા હોય છે કે નહીં? મોસ્ટલી, બરાબર. ખોદકામ કરે ને એમાંથી કઈક ઓલી નીકળે તિજોરી જેવું, આજુબાજુ મોસ્ટલી સાપ હોય. એ ભાઈ કોણ છે? સાપ. એ ધનના માલિક જ છે. ધન છૂટ્યું નહીં મૃત્યુ સમય સુધી, તો ભગવાન શું કરે? વાંધો નહીં, ત્યાં બાજુમાં બેસતું, તારા ધનને પકડીને, તારા ધામમાં નથી આવતું, બરાબર. ભગવાન બહુ દયાળુ છે, આપણી બધી ઈચ્છા પૂરી કરે છે, બરાબર. તો મૃત્યુ સમયે કૃષ્ણનું નામ આવવું જોઈએ. આ બાજુમાં જો ભીષ્મદેવ છે, બરાબર. તો ભીષ્મદેવ, તમને ખબર છે કે ભગવાનના પરમ ભક્ત હતા. જો તમે ભાગવતમ વાંચો તો તમને ખબર પડે કે ભીષ્મ પિતામહ કોણ હતા? પરમ ભક્ત. અને મૃત્યુ સમય એનું મૃત્યુ કેવું હોય છે? કૃષ્ણજી બધા 5 પાંડવોને તૈયાર કરે છે, ચાલો તમારા દાદાનો શરીર છોડવાનો સમય થઈ ગયો છે, બરાબર. બધાને લઈ જાય છે. ભીષ્મદેવ ખૂબ જ સરસ જ્ઞાન આપે છે યુધિષ્ઠિર મહારાજને. યુધિષ્ઠિર મહારાજને શાંત કરે છે. અને પછી તો કે ભગવાનના હાથમાં ભીષ્મદેવનો હાથ, અને ભીષ્મદેવ છે એ વિષ્ણુ સહસ્ત્ર નામ બોલે છે, ભગવાનની સુંદર મજાની સ્તુતિ કરે છે, અને એનું શરીર છૂટી જાય છે, બરાબર. ભીષ્મદેવ છે ભગવાનને કહે છે કે હું તમને વીર રસમાં પ્રેમ કરતો હતો. ભગવાન, હું તમને, તમે જયારે મારી સામે આવ્યા ને રથનું પૈડું ઉપાડીને મને મારવા માટે, તમે દોડ્યા રથ ઉપરથી, તમે એમ કહેવાય ને ઓલો ગજરાજ જેવી રીતના ઢેકડો મારે ધમ કરીને અવાજ આવે એમ ભગવાન રથ ઉપરથી કુદાકો મારીને નીચે ઠેકડો મારીને, બાજુમાં એક રથ હતો, રથનું પૈડું કાઢી અને ભીષ્મદેવની સામે દોડે છે. અને એ સમયે ભગવાન લીલા કરે એટલે કઈ બાકી રાખે નહીં, તો દોડે છે. ઉત્તરીય વસ્ત્ર હોય ને, ઉત્તરીય વસ્ત્ર એ પણ નીચે પડી જાય છે, ધૂળના ગોટે ગોટા. અને ધૂળની ડમરીના કારણે ભગવાનના જે ઘૂઘરાળા વાળ હતા, ઘૂઘરાળા વાળ, એમાં ગોલ્ડન જાય પડતી હતી, ગોલ્ડન જાય પડતી હતી. ભગવાનને પ્રસ્વેદ આવતો હતો. આ બધું વર્ણન કોણ કરે છે? ભીષ્મદેવ, શ્રીમદ ભાગવતમની અંદર. તો ભગવાન, મારે તો આ જ રૂપ જોઈતું હતું, મારે આ જ રૂપ જોવું હતું તમારું, કારણ કે હું તમને વીર રસમાં પ્રેમ કરું છું. જો આપણને એમ થાય કે ભગવાને ભીષ્મદેવનું વધ કરી નાખ્યું, આમ કર્યું, તેમ કર્યું. નહીં, ભીષ્મદેવ સ્વયં ઈચ્છતા હતા કે ભગવાન એની સામે વીર રસમાં પ્રગટ થાય, બરાબર. તો ભગવાન પ્રગટ થાય છે કારણ કે ભક્તની ઈચ્છા છે, તો ભગવાન હંમેશા પૂરી કરે છે, બરાબર. તો આને હવે જે સમયે ભીષ્મદેવનું મૃત્યુ થાય તો ભગવાનના બધા ઇન્કાર્નેશન ત્યાં હતા. જો ભગવાન સ્વયં હતા, વેદવ્યાસજી હતા, નારદજી હતા, સ્વયં પરશુરામજી ત્યાં આવીને ઉભા હતા. આ બધા કોણ છે? બરાબર. તો આને આઈડિયલ મૃત્યુ કહેવાય. આવું જ હમણાં આપણને મૃત્યુ, આર્ટ ઓફ ડેથ શીખડાવીને ગયા વૃંદાવનની અંદર, બરાબર. મહારાજ કદમકાનંદ, બરાબર. તો ભગવાનના પરમ ભક્ત ગુરુ મહારાજ શ્રી શ્રી કદમકાનંદ મહારાજ આપણે શીખડાવીને ગયા. 20 વર્ષની ઉંમરે નેધરલેન્ડમાં એમનો જન્મ થયો હતો કદમકાનંદ મહારાજનો. અને 20 વર્ષની ઉંમરે સંસાર છોડી દે છે, સંસાર છોડી દે છે અને ભગવત પ્રાપ્તિ માટે નીકળી પડે છે. તો 20 થી લઈને 25 વર્ષ, 5 વર્ષ સુધી વિશ્વમાં બધે ફરે છે. છેલ્લે ક્યાં આવે છે? તો કે ભારતની ભૂમિમાં. તમે વિચાર કરો કે આખા વિશ્વમાં જે કોઈ ભગવાનને શોધવા નીકળે છે ને એ અલ્ટિમેટલી ભારતમાં આવીને ઉભા રહે છે. પછી એ ગમે તે હોય, બરાબર, ગમે ફોરેનર હોય, એ છેલ્લે ભગવાનની શોધ કરવા ક્યાં આવે? તો કે ભારતમાં. ગંગા કિનારે જાય, કાશી જાય, પ્રયાગ જાય, વૃંદાવન જાય, તો એ પણ આવે છે વૃંદાવનમાં, બરાબર. અને પછી મહારાજ છે એ ઇસ્કોન જોઈન કરે છે.
ઇસ્કોન જોઈન કરે છે. ખૂબ જ કીર્તન કિંગ કહેવાય છે એમને. બરાબર, ખૂબ જ સરસ એની સેવાઓ. અને એક સમયે વૃંદાવન, જે અત્યારે આપણે વૃંદાવન મંદિર જાય ને કૃષ્ણ બલરામ ટેમ્પલ છે ને, એક સમયે ત્યાં કહેવાય ને લે ભાગુ તત્વોનો ખૂબ જ ત્રાસ હતો, ગુંડા તત્વોનો ખૂબ ત્રાસ હતો. અને એક સમયે તો એવું થઈ ગયું હતું, ગુંડા તત્વોએ વૃંદાવન કૃષ્ણ બલરામ ટેમ્પલ હાઈજેક કરી લીધા જેવી કન્ડિશન હતી. એ બધું ખરાબ કામો અંદર ચાલુ કરી દીધા હતા. એ સમયે કદમ કાનન મહારાજને ઓર્ડર આપે છે કે તમે ત્યાં જાઓ. અને મહારાજ છે ત્યાં જઈને ટેમ્પલ પ્રેસિડેન્ટ બને છે. અને આ બધી જે ખરાબ વ્યક્તિઓ હતા, બધા ગુંડા તત્વો એને બહાર કાઢે છે. ગુંડા તત્વો મહારાજને કહે છે કે 10 લાખ રૂપિયા આપો તો જ મંદિર ચાલવા દઈશું. આ એ સમયની વાત છે, 95, 94 ની, કે 10 લાખ રૂપિયા આપો તો મંદિર ચાલવા દે, બાકી મંદિર ચાલશે નહીં. આપણા જ હિન્દુ છે ને આપણા ભારતીયો છે, અને આ ફોરેનર છે, આ મંદિર બચાવે છે, અને આપણે એની પાસે 10 લાખ રૂપિયા માંગીએ છીએ. અને આપણે એમ કે હું ભારત ભૂમિમાં મારો જન્મ થયો છે. બરાબર. તો મહારાજ છે ખૂબ જ ફાઇટ કરે છે, કદમ કાનન મહારાજ છે ખૂબ ફાઇટ કરે છે. એક સમય એવું થાય છે કે મહારાજ છે રાત્રે ઉઠે છે અને વોશરૂમ જવું હોય છે. તો આ ગુંડા તત્વો છે એ બધી લાઇટ નું કનેક્શન કાપી નાખે છે. મહારાજ જાય છે વોશરૂમ, જાય છે ને જેવા પાછા વળે છે ને ગોળી મારી દે છે મહારાજને. ફાયર ડાયરેક્ટ આ ગુંડા તત્વો છે, બરાબર, ગોળી મારી દે છે. ગોળી અહીંથી પસાર થઈને પાછળથી ગોળી નીકળી જાય છે. અને મહારાજ છે એ 1.5 વર્ષ સુધી મથુરામાં હોસ્પિટલાઇઝ રહે છે, 1.5 વર્ષ સુધી. બરાબર. અને પછી મહારાજ ફરીથી સ્વસ્થ થઈને આવે છે અને ઇસ્કોનની બાગડોળ, વૃંદાવનની બાગડોળ ફરીથી હાથમાં લે છે. તો વિચાર કરો કે આ બધા મંદિરો માટે આવા સંતો મહંતોનું ખૂબ જ બલિદાન છે. એવા કદમ કાનન મહારાજ છે એ વૃંદાવનના પ્રેસિડેન્ટ બને અને ફરીથી વૃંદાવનનું જે મંદિર છે એકદમ ચુસ્ત નીતિ નિયમોથી સજ્જ કરે છે અને કોઈ લેભાગુ તત્વોની એન્ટ્રી બંધ કરાવે છે. પછી મહારાજ છે સંન્યાસ લે છે, આખા વિશ્વમાં બધે ફરે છે અને ભગવત ભક્તિનો પ્રચાર કરે છે. અને છેલ્લે મહારાજને કેન્સર ડિટેક્ટ થાય છે. મહારાજને કેન્સર ડિટેક્ટ થાય છે. અને કેન્સર ડિટેક્ટ થાય છે પછી ખબર છે કે શરીર છોડવાનો સમય છે. મહારાજ વૃંદાવનમાં આવી જાય છે. વૃંદાવનમાં આવી અને એમના જે શિષ્યો હતા, બરાબર, શિષ્યો સાથે સંબંધ સ્થાપિત કરે, મતલબ કે એની સાથે સમય પસાર કરે. શિષ્યોને રોજ ગાઈડલાઈન આપે છે, આમ કરવાનું, આમ કરવાનું, ભગવાનના નામમાં ખૂબ જ વિશ્વાસ રાખવાનો. વિચાર કરો આપણને કેન્સર ડિટેક્ટ થયું હોય તો આપણે શું કહીએ? આખી જિંદગી ભક્તિ કરીને મને કેન્સર થયું. આ માળા આપણે કઈ ભક્તિ કરવી નથી. ભગવાન જેવું કઈ છે નહીં. જરાક દુઃખ પડે તો આપણે ભગવાન માંથી વિશ્વાસ ડગી જાય. પણ આ પરમ ભક્તો છે. કેન્સર, છેલ્લા સ્ટેજનું કેન્સર શરીરમાં ફેલાય છે. મહારાજ વૃંદાવન આવે છે અને સતત કીર્તન, સતત નામનું જપ, સતત કીર્તન, બધા ભક્તોને ગાઈડલાઈન આપવાની, આમ કરવાનું, આમ કરવાનું. અરે મૃત્યુના આગલા દિવસ સુધી, આગલા દિવસે એને પોતાનું સરસ મજાનું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ભગવાનના નામમાં તમે બધા વિશ્વાસ રાખજો. ભગવાનના નામ, પવિત્ર નામમાં ખૂબ જ વિશ્વાસ રાખજો, બધું જ કરી શકે છે. બરાબર. અને તમારી સાધના, 4 નિયમોનું પાલન સરસ રીતના કરજો. અને શ્રીલ પ્રભુપાદજીની મુવમેન્ટમાં અને શ્રીલ પ્રભુપાદજીની શિક્ષાઓમાં તમે દ્રઢ નિશ્ચય બનજો. કોણ આપે છે આપણને? કદમ કાનન મહારાજ આપણને શીખડાવે છે. અને બીજા દિવસે કદમ કાનન મહારાજ છે એ નૃત્ય કરતા કરતા, કીર્તન કરતા કરતા, હાથમાં બીડબેગ, હાથમાં માળા, અને એમના ગુરુ મહારાજ હિઝ ગ્રેસ, હિઝ હોલીનેસ જય અદ્વૈત સ્વામી મહારાજના ખોળામાં શરીરનો ત્યાગ કરે છે. હાથમાં માળા હોય, મોઢામાં કૃષ્ણ હોય, ગુરુ મહારાજનું શરણ હોય, વૃંદાવન ધામ હોય. આને કહેવાય આઈડિયલ મૃત્યુ. કોઈ શંકા છે ધામમાં ન જાય એવી? બરાબર. તો આ છે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. આવી રીતના થઈ શકે. આપણને મહારાજ 2 દિવસ પહેલા શીખડાવીને ગયા છે. બરાબર. આ છે ઇસ્કોનના સંતો. ઘણા બધા ઇસ્કોનને બહુ ક્રિટિસાઇઝ કરતા હોય કે આ તો ફોરેન સંસ્થા છે, આવું છે. ખરેખર તમે ઇસ્કોનની અંદર આવીને જુઓ કે આ કોની સંસ્થા છે? આપણી સંસ્થા છે. અને ફોરેનરોએ ખૂબ જ બલિદાન આપ્યું છે. ઇસ્કોનના મંદિર માટે મહારાજે ખૂબ જ, મેં તમને કીધું ને, ગોળી અહીંથી મારી દીધી, પાછળ ગોળી નીકળી ગઈ. છતાં એવું નહીં કે ના ના આ તો તમારી સંસ્કૃતિ છે, અમે બચાવવા આવ્યા છીએ, નહીં. બરાબર. એવી જ રીતના માયાપુરનું મંદિર છે. તો આ બધા જેટલા ઇસ્કોનના મંદિરો છે એને એસ્ટાબ્લિશ કરવા માટે, બચાવવા માટે બધા ફોરેનર ડિવોટીઝ, ઇસ્કોનના ભક્તોનું બહુ મોટું બલિદાન છે. આપણને એમ થાય કે ફોરેન સંસ્થાથી પૈસા લેવા માટે આવી છે. અરે પૈસા લેવા માટે આવે તો આવીને બિઝનેસ કરે. કોઈ 3:30 વાગ્યામાં મંગળા આરતી થોડી કરે. તમે વિચાર કરવો જોઈએ. થોડુંક લોજિક માણસો વાપરતા નથી ખરેખર. તો અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. એક વખત યુધિષ્ઠિર મહારાજ છે, એને યક્ષ છે, યુધિષ્ઠિર મહારાજને પ્રશ્ન પૂછે છે કે આ જગતની અંદર સૌથી મોટું આશ્ચર્ય શું છે?
તો યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે, આની પહેલા આપણે ચર્ચા થઈ ગઈ છે કે અહની અહની ભૂતાની ગચ્છન્તિ હા યમલાય યમાલયમ શેષા સ્થાવરમ ઇચ્છતિ હિમાશ્ચર્યમ અચઃ પરમ, કે રોજે રોજ હજારોના હજારો માણસો મૃત્યુની સૈયામાં જઈ રહ્યા છે, યમરાજના ચંગુલમાં જઈ રહ્યા છે, જાય છે ને. આપણી સામે રોજ કેટલા ડેથ થાય છે તમે જોયા છે ને. તમે બધા તો બરાબર, આપણે તો કોરોના કાળમાં આપણે બધા છીએ, આપણે તો કોરોના જોયું છે ને. હોસ્પિટલો તમે કદાચ લાઈવ ના જોયું હોય, તમે ન્યૂઝમાં જોયું હશે ને, હોસ્પિટલોની અંદર સ્ટ્રેચર, હોસ્પિટલોની અંદર બેડ પૂરા નહોતા પડતા. કોરોના આપણને ઘણું બધું શીખડાવીને ગયું છે. કોરોના આપણને આ જગતના સંબંધો કેવા હોય એ પણ આપણને શીખડાવીને ગયું છે. એઝ એ ડોક્ટર તરીકે હોસ્પિટલ ડ્યુટી હતી અમારી, તો અમને ખબર છે ખૂબ જ પ્રેમ કરતો દીકરો હોય ને એ પણ ડેડ બોડી સ્વીકારવા માટે તૈયાર નહોતો એ સમયે. ખૂબ જ પ્રેમ કરતી દીકરી હોય, આખી જિંદગી આપણે દીકરી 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 દીકરો દીકરો કર્યું હોય ને, એ દીકરી, એ પત્ની, એ પતિ કોરોના કાળમાં જયારે હાહાકાર મચી ગયો હતો ને, જયારે સેકન્ડ વેવમાં, ત્યારે ડેડ બોડી લેવા આવતા નહોતા હોસ્પિટલમાં. હોસ્પિટલમાં અમારે એવું કરવું પડતું કે અમે બારોબાર કોઈ લેવા ના આવે, 2 દી થાય 3 દી થાય, હોસ્પિટલમાં એડમિટ કરીને ભાગી જાય. 3 દી થાય 5 દિવસ થાય, પછી અમારે ડેડ બોડીને કાઢીને અમારી જાતે અમારે અગ્નિ સંસ્કાર કરવો પડતો. તો કેટલી બધી ડેડ બોડીને અમે આ રીતના અગ્નિ સંસ્કાર કર્યો છે. પછી સર્ટિફિકેટ ઓફિસ માંથી લઈ લે, બરાબર, પણ ખબર અંતર પૂછવા પણ ના આવે. કા? ડર લાગે છે, બરાબર. એટલે આઈના જે બધા સંબંધો છે કેવા છે? સ્વાર્થ ભરેલા સંબંધો છે. ભલે આપણને અત્યારે બહુ બહારથી સારું સારું લાગે, પણ એકચ્યુઅલી આ દુઃખાલયમ છે. ભગવાન આજના અધ્યાયમાં કહે છે આ કેવું છે? આ જગત છે દુઃખાલયમ છે. તો એમ યુધિષ્ઠિર મહારાજ કહે છે, બહુ મોટું આશ્ચર્ય છે. માણસોની સામે ઢગલો ના ઢગલો ડેથ થાય છે, પણ માણસ એવું માને છે કે હું કોઈ દી મરવાનો નથી, હું તો અમર છું. હવે કૃષ્ણને યાદ કરીએ તો ધામમાં જાય. તમે શીલ પ્રભુપાદજીનો લાસ્ટ મોમેન્ટ નો વિડીયો જોયો છે કે નહીં યુટ્યુબ ઉપર? ના જોયો હોય તો અમરીશ પ્રભુ હાજર છે આઈ થિંક, તો હમણાં તમને ચેટ બોક્સમાં એ લિંક મૂકે છે, બરાબર. એમની પાસે છે અમરીશ પ્રભુ. છો ને અમરીશ પ્રભુ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, મૂકી દઉં. હાજી, જો છે એમની પાસે લિંક. હમણાં જો ચેટ બોક્સમાં તમને લિંક આપે છે. હું એની વિશે ડિસ્કસ નથી કરતો, તમે ખાલી એક વિડીયો જોજો શીલ પ્રભુપાદજીનો લાસ્ટ મોમેન્ટ, બરાબર. અને પછી તમે મને કહેજો, બરાબર. મૃત્યુ સમયે કોમા જેવી સ્થિતિની અંદર કોઈ વ્યક્તિ શ્રીમદ ભાગવતમના ભાવાર્થો કઈ રીતના બોલી શકે? ડોક્ટરોના મીટરો ખોટા પડતા હતા. મૃત્યુ સમયે આપણે બોલી શકીએ? ભગવાન યાદ ના આવે આપણને, તો બાળકો યાદ આવે, પત્ની યાદ આવે, બરાબર. અને શીલ પ્રભુપાદજી છે, સુતા સુતા આંખો બંધ છે અને મોઢામાંથી ભાગવતમ નીકળે છે. તો આ ભગવાનના પરમ ભક્તોની ખાસિયત છે. શું છે આ? આને કહેવાય અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, બરાબર. તો ભગવાન તો ગેરંટી આપે છે મારા ધામમાં આવશે. એવા આપણા શીલ પ્રભુપાદજી છે, અને એવી ગૌરવવંતી પરંપરામાંથી આપણે આવીએ છીએ. કોઈ સામાન્ય સંપ્રદાય નથી. ઇસ્કોનના જે સંતો મહંતો, એનું તમે જીવન જુઓ. જય પતાકા સ્વામીજી મહારાજ અત્યારે આપણા ગુરુ મહારાજ છે, એમનું તમે જીવન જુઓ, બરાબર. રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ છે, એનું જીવન જુઓ. 100% ડેડિકેટેડ ટુ કૃષ્ણ, બરાબર. એટલે કોઈ સામાન્ય સંપ્રદાય નથી. અને હવે આપણે જોઈએ કે કૃષ્ણ સિવાય યાદ કરીએ તો શું થાય? કૃષ્ણને યાદ કરીએ તો ધામની ગતિ થાય, એ તો ભગવાને કીધું. પણ કૃષ્ણ સિવાય તો ભગવાન કહે છે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ તમ તમે વેતિ કોંતે સદા ભાવ ભાવિત. તમે જે યાદ કરશો ને મૃત્યુ સમય, એ ભાવને તમે પામશો, બરાબર. મૃત્યુ સમયે તમને જે યાદ આવે, તરવાની ઈચ્છા થશે તો નેક્સ્ટ બર્થમાં ભગવાન માછલી બનાવશે. આખી જિંદગી તમે વિચાર્યું હશે કે ના ના મારે તો લીડર બનવું છે, લીડર બનવું છે, નેતા બનવું છે, નેતા બનવું છે, નેતા બનવું છે. પણ કર્મ એવા નહીં હોય કે નેક્સ્ટ બર્થમાં તમને મનુષ્ય જન્મ મળે તો તમને ભગવાન નેતા તો બનાવશે, પણ કોનો નેતા બનાવશે? કૂતરાનો નેતા બનાવે. નેક્સ્ટ બર્થમાં કૂતરા બનીશું. શેરીમાં 5 કૂતરા હોય, એમાંથી એક કૂતરો લીડર હોય, તમને ખબર છે ને, બરાબર. કોઈ કાર નીકળે પાછળ દોડવાનું હોય એટલે પેલા સૌથી ભાઈ એ દોડે, બોલા બાકીના 4 ને પાછળ રહેવાનું હોય. બાજુના શેરીનો કૂતરો આવ્યો હોય તો તરત આ બધા ભેગા થઈને જાય, ચાલો બાજુ વાળો કૂતરો આવ્યો છે, આપણા ઇલાકામાં કઈ રીતના પ્રવેશ કરે. તો આવી રીતના નેતા બને, અને એમાં એના આનંદ હોય છે. ભગવાન આપણા આનંદનો હરમેશ ખ્યાલ રાખે છે. ધ્યાન રાખવાનું કેવી ઈચ્છાઓ કરવી આપણે. તો જે યાદ કરશું ને, અહીંયા જે પ્રસંગ છે, આપણે ભરત મહારાજ નો પ્રસંગ લીધો હતો ને 3જા અધ્યાયની અંદર, બરાબર છે. તો તમને બધાને ખબર છે કે છેલ્લે
એની ચેતના હરણમાં રહે છે અને હરણ એનો બરાબર બીજો જન્મ હરણ સ્વરૂપે થાય છે. બરાબર. હવે એક સરસ મજાની બીજો એક પ્રસંગ છે અહીંયા, અજામિલ નો પ્રસંગ છે. તો બ્રાહ્મણ કુટુંબમાં જન્મ, બરાબર, અને ભગવાનના ભક્ત, ખૂબ જ પવિત્ર, વેદોનું જ્ઞાન, ભક્તિભાવયુક્ત આખું ફેમિલી પવિત્ર. હવે એક સમય એવું થાય છે કે ભગવાનની સેવા માટે જંગલમાં ફૂલ તોડવા માટે જવાનું હોય છે. તો ફૂલ લેવા જાય છે, જંગલમાં ફૂલ લેવા જાય છે, ને પાછળથી કઈક અવાજ સંભળાય છે. એક સ્ત્રી અને પુરુષ, બરાબર, બે શરમીથી હસતા હતા અને એની ક્રિયાકલાપોમાં વ્યસ્ત હતા. બરાબર. હવે અજામિલ છે એ સાંભળે છે અવાજ અને એ જોવે છે. બરાબર. જોવે છે ને એટલે તરત અજામિલને છે ને બીજા અધ્યાયનો 62માં શ્લોક યાદ આવે છે અજામિલને. શું 62માં શ્લોકમાં છે? તો કે ધ્યાયતો વિષ્યાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે. બરાબર, કે ભાઈ આવી રીતના જોઈશું, બરાબર, અને ચિંતન થશે તો ફસાઈ જઈશું. આપણે જોયું હતું ને, પતનના 8 કારણ કોને આવડે છે? 2.62-63 શ્લોક બોલો. 2.62 and 63 પતનના કારણ છે, યાદ રાખવા જેવો શ્લોક છે જીવનમાં. બોલો બોલો, શ્લોક આવડે છે? ના, શ્લોક નથી આવડતો પ્રભુજી. ધ્યાયતો વિષ્યાન આખો નથી આવડતો. ધ્યાયતો વિષ્યાન પુંસ. હા બોલો બોલો, ખાલી જગ્યા પૂરો. સંગતે સુખજાયતે સંગાત સંજાયતે કામા કામાત ક્રોધોપી જાયતે ક્રોધાત ભવતિ સંમોહા સંમોહાત સ્મૃતિ વિભ્રમ સ્મૃતિનાશાત બુદ્ધિનાશાત શ્રુતિભ્રંશાદ બુદ્ધિનાશાત પ્રણશ્યતે સ્મૃતિભ્રંશાદ બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતે. ખૂબ સરસ, થેન્ક યુ. તો આ રીતના આને તમે આની સાથે પણ, ત્યારે મેં તમને મર્સિડીઝ નું એક્ઝામ્પલ આપ્યું હતું, કારનું, એ 2 શ્લોક સમજાવવા માટે કે કેવી રીતના આપણે ચિંતન થાય. અને મેં તમને એક પરાઈ જે સ્ત્રી હોય એનું ચિંતન થાય ને કઈ રીતના એસિડ એટેક માણસો કરતા હોય છે, બરાબર, ત્યારે એનું ઉદાહરણ આપ્યું હતું. તો અહીંયા અજામિલનું ઉદાહરણ છે એ 2 શ્લોક સાથે કનેક્ટ કરી શકાય છે. અને મૃત્યુ સમયે ભગવાનનું નામ યાદ આવે તો શું થાય એના સાથે પણ કનેક્ટ કરે એટલા માટે ઉદાહરણ લીધું છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 6માં આ પ્રસંગ આવે છે. તો એને અવાજ સંભળાય છે અને જોવે છે અને પછી ત્યાંથી હટી જાય છે. પણ ઓલા પૂર્વકર્મનું બીજ હોય ને એના કારણે એમ થાય છે, જૂની વૃત્તિના કારણે, કે જોવામાં શું ખોટું છે, જોવા દે ને, એમ કરીને જોવે છે. તો એ વેશ્યા અને શુદ્ર પુરુષ એ 2 ક્રિયાકલાપો કરતા હોય, જોવે છે ને, જેવો જોવે છે ને એવો ફસાઈ જાય છે. એને એમ થાય છે કે ભાઈ આ સુંદર જે સ્ત્રી છે આ તો મારે ભોગવવી જોઈએ, આ શુદ્ર પુરુષ એના લાયક નથી, હું તો બ્રાહ્મણ છું, હું તો ઉચ્ચ કોટીનો કહેવાય, આ સ્ત્રી તો હું જ ભોગવું. એમ કરતો કરતો ઘરે જાય છે. જો આપણે ત્યારે વાત થઈ હતી કે ક્યારેક એવું જોવાઈ જાય ભૂલે ચૂકે તો નજર ફેરવી લેવાની, પણ આ તો જોવાઈ જાય અને પછી ચિંતન થાય ને ત્યાં પ્રોબ્લેમ છે. ધ્યાય તો વિષ્યાન પુંસ, ધ્યાય તો થવું ને એ પ્રોબ્લેમ છે. ઘરે જાય ચિંતન થાય, સતત યાદ આવે. કોણ? ઓલી જે વેશ્યા હતી ને યાદ આવે છે. ઘરે જઈને એની પત્નીને કહે છે, તારે બહુ કામ કરવું પડે છે મારા માટે, તું થાકી જતી હશો ને, તારા માટે કામ વાળી લઈ આવું. એની પત્ની કહે છે કે ભાઈ તમે તો મારા સ્વામી છો, તમારી સેવા કરવામાં મને શેનો થાક લાગે? તો કે ના ના ના, તને થાક લાગતો હશે, બરાબર. તો એમ કરીને ઓલી વેશ્યા પાસે જાય છે ભાઈ, અને એ વેશ્યાને કહે છે શું? તો કે ચાલ મારી સાથે. ઓલી વેશ્યા છે હસે છે, ગણિકા છે હસે છે કે તમે તમારું બેકગ્રાઉન્ડ જોવો, તમે બ્રાહ્મણ છો અને હું તો વેશ્યા છું, મારે તો માંસ મચ્છી મદિરા જોઈએ, રોજ દારૂ જોઈએ, રોજ સોના મહોરો જોઈએ, તમે મને કઈ રીતના સાચવી શકશો? બરાબર. તો આ ભાઈ કે છે હું તને બધું આપીશ. પ્રેમમાં પાગલ થઈ જાય તો મને ગમે તે કરે કે નહીં, અત્યારે પણ નથી જોતા, તો ભાઈ પણ પ્રેમમાં પાગલ, બરાબર, હું બધું આપીશ. શીલ પ્રભુપાદજી કે છે ખરેખર આ પૃથ્વી ઉપર કે પ્રેમ છે, લસ્ટ છે, સ્વાર્થ છે, બરાબર. હવે લાવે તો છે, હવે રોજે સોના મહોર આપવાના, ઘરે લાવે છે. હવે પેલા માતા પિતા તો દુખી થઈને ઘરેથી જતા રહે છે, મા બાપ, એમ બ્રાહ્મણ કુળમાં જન્મ અને આવો પુત્ર અમારો, મારું નામના શું રહે છે, શું કહેશે સમાજ, ભાગી જાય છે. માતા પિતા ઘર છોડીને જતા રહે છે યાત્રામાં, અને પત્નીને મારીને કાઢી મૂકે છે. જો જ્યારે કામ વાસના સવાર થાય મગજ ઉપર એટલે શું હાલત થાય પરિવારની, ફેમિલીની, સંસ્કારની, કેટલું પતન થાય એનું આ એક્ઝામ્પલ છે. તો માતા પિતા ઘર છોડીને જતા રહે, પત્નીને મારીને કાઢી મૂકે,
પછી પતિ પત્ની આ ગણિકા અને આ અજામિલ નામનો બ્રાહ્મણ બે સાથે રહેતા હોય છે, બરાબર. અને ઓલીને તો રોજ 100 સોના મહોરો જોઈએ, ક્યાંથી લાવવાના? અને હવે તો ગામમાં બધાને ખબર પડી ગઈ કે આ બ્રાહ્મણ તો આવો છે, વ્યભિચારી છે, એટલે કોઈ બધા દક્ષિણા આપવાનું બંધ કરી દીધું, આવક બંધ થઈ ગઈ. પછી શું કરવાનું? તો કે જુગાર રમવાનું, ખૂન કરવાના, બરાબર, ખરાબમાં ખરાબ બધી પ્રવૃત્તિ કરવાની પૈસા માટે બધું. કારણ કે રોજ 100 સોના મહોરા આપવા તો ખરી ને, આ કઈ મૂકી એવી નહોતી, બરાબર. રોજે 100 સોના મહોરો આપે. અને એમ કરતા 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 એની ઉંમર 80 વર્ષની થાય છે. 25 વર્ષથી લઈને 80 વર્ષ સુધી એમની સાથે રહે છે, અને 9 બાળકો થાય છે, અને 10મું બાળક એને આવે છે. હવે એ સમય એવું થાય છે કે એની ઘરે ભગવાનના ભક્તો ત્યાંથી નીકળતા હોય છે અને આવે છે. જો ભગવાન કેટલા કૃપાળુ છે. પેલા 25 વર્ષ ભક્તિ કરી હતી ને, બરાબર, તો ભગવાન એ ભક્તને બચાવવા માટે શું યોજના કરે છે? તો ભક્તોને મોકલે છે, ભગવાનના ભક્તો. અને ભક્તો જઈને ત્યાં અજામિલને એમ કે છે કે તમારા 10મા પુત્રનું નામ છે ને નારાયણ રાખજો. 10મા પુત્રનું નામ નારાયણ રાખજો. નામ નારાયણ રાખે છે. હવે અજામિલને નારાયણ સાથે ખૂબ જ પ્રેમ, બરાબર. ઉઠતા બેસતા ખાતા પીતા, નારાયણે ખાઈ લીધું કે નહીં, નારાયણ નાસ્તો કર્યો કે નહીં, નારાયણ રમવા ગયો છે, નારાયણ સૂતો કે નહીં, નારાયણ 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 આખો દિવસ. એક સમય એવું થાય કે ખૂબ જ ઉધરસ ચડે છે, ખૂબ જ ઉધરસ ચડે છે, અને સામે યમદૂતો દેખાય છે, વિકરાળ સ્વરૂપ યમદૂતોનું, બરાબર. અને જે 3 યમદૂતો આવે છે લેવા માટે, બરાબર. મન, કર્મ અને વચનથી પાપ કરીએ ને એટલે યમદૂતો 3 હોય. જો મન, વચન અને કર્મથી પાપ કરીએ એટલે યમદૂતો 3 હોય છે મોસ્ટલી. તો એ લેવા આવે છે. અને નારાયણ નારાયણ અજામિલ છે બરાડા પાડે છે. આવું થાય, આપણું પણ આવું થાય. આપણને જયારે મૃત્યુ આવશે ને, તો આપણી આસક્તિ જો સંપત્તિમાં અને પુત્રમાં ને એમાં હશે ને, આપણે કૃષ્ણ ભક્તિ નહીં હોય ને, તો આપણને યમદૂતો લેવા આવશે. અને યમદૂતોનું સ્વરૂપ બહુ વિકરાળ હોય છે. એટલે ત્યારે આપણે આપણા રિલેટિવને બોલાવીએ. આપણે બોલાવતા હોય, સામેવાળો સાંભળે નહીં, આપણે બોલાવતા હોય, મને બચાવો, મને બચાવો, મને લઈ જાય છે, મને બચાવો. આપણે રોકાવું હોય છે, આપણે જાવું નથી હોતું. અને યમદૂતો યમપાસ ફેંકે. ગરુડ પુરાણમાં વર્ણન છે, શ્રીમદ ભાગવતમ 12મા સ્કંદમાં વર્ણન છે. યમપાસ નાખે ને આપણી આત્માને જયારે જુદી પડે ત્યારે આપણને બહુ જ પીડા થાય. 40,000 વીછી એક સાથે દંત મારે ને એટલી બધી પીડા થાય. ઘણી વખત તમે બધા જોયું હશે, મૃત્યુ થાય ને તો મળમૂત્રનો ત્યાગ થઈ જાય છે, બરાબર. મોઢેથી ઉલટી થઈ જાય, નાકમાંથી પાણી નીકળવા માંડે, લિક્વિડ નીકળ, કચરો નીકળવા માંડે, બરાબર. ખૂબ જ ડર લાગે આપણને. પણ કૃષ્ણ ભક્તિ કરી હશે ને તો ભગવાન ગેરંટી આપે છે કે યમદૂતો આવતા નથી. ગળામાં કંઠી માલા હોય અને કપાળ ઉપર ભગવાનનું ઉર્ધ્વપુંડ તિલક હોય. એટલા માટે જો મૃત્યુ થાય ને, આખી જિંદગી તિલક હોય કે ના હોય, આખી જિંદગી તુલસી પત્ર લગાવેલો ભોગ ખાધો હોય કે ના ખાધો હોય, લીધો હોય કે ના લીધો હોય, મૃત્યુ સમયે આપણે મોઢામાં તુલસી પત્ર મૂકીએ છીએ, ઘી મૂકીએ છીએ કે નહીં? શું કામ મૂકીએ છીએ? અને મૃત્યુ સમયે તમે જોયું હશે કે બધા કપાળ ઉપર તિલક કરે, જે કરે તે ત્રિપુંડ કરે, ઘણા બધા કંકુથી કરે, ઘણા બધા ઉર્ધ્વપુંડ કરે. પણ તમે જોયું હશે મૃત્યુ સમયે ડેડ બોડી હોય ને તિલક કરે, ચંદન લગાડે કપાળ ઉપર, મોઢામાં તુલસી પત્ર મૂકે. શું કામ? શાસ્ત્રમાં વર્ણન છે, તુલસી પત્ર લગાવેલો ભોગ ખાવો જોઈએ. એટલે સગાવાલાને એમ થાય કે આખી જિંદગી તો નામ નથી લીધું, કદાચ ભગવાન અત્યારે એના ઉપર કૃપા કરે, તુલસી પત્ર મોઢામાં મૂકું અને યમદૂતો એને હેરાન ના કરે. એટલા માટે તો શું કામ આપણે આવું રિસ્ક લેવું છે? કયો જોઈએ? વાય? અત્યારથી જ આપણે તુલસી પત્ર લગાવેલો ભોગ શું કામ ના જમીએ? શું કામ ગળામાં કલઠી આપણે કંઠી માળા ધારણ ના કરીએ? શું કામ તિલક ના કરીએ? ગેરંટી છે યમદૂતોના કાર્યક્ષેત્રમાં. યમરાજ સ્વયં, ભાગવતમ વાંચો તો યમરાજ સ્વયં એમના યમદૂતોને કહે છે કે જ્યાં કૃષ્ણના ભક્તો હોય, બરાબર, જેના ગળામાં કંઠી માલા હોય, કપાલ પ્રદેશ ઉપર ઉર્ધ્વપુંડ હોય, એ આપણા કાર્યક્ષેત્રમાં નથી. ત્યાં આપણે નહીં જવાનું. ત્યાં કોણ જશે? વિષ્ણુ દૂતો જશે. જો અહીંયા વિષ્ણુ દૂતો આવ્યા છે આ બાજુથી. કારણ કે એને કીધું ને નારાયણ નારાયણ. હવે એને તો ભગવાન સાથે પ્રેમ નહોતો, એ તો એના બાળકને બોલાવતું હતું. અજામિલ કોને બોલાવતો હતો? એના બાળકને. પણ નામ કોનું લીધું? નારાયણનું. તો તરત વિષ્ણુ દૂતો પ્રગટ થયા અને યમદૂતોને કહે છે છોડી દો તમે આને. કેમ? તો કે એને અમારા ભગવાનનું નામ લીધું છે. તો યમદૂતો છે એનું લેપટોપ કાઢે છે અને બધું બતાવે છે. જો આ બધો ડાટા છે અમારી પાસે, આનું આટલો પાપ કરવું, આનું આટલો પાપ કરવું, આનું આટલો પાપ કરવું, આની આ સજા. તો શું કે છે વિષ્ણુ દૂતો? બધો ડેટાને તમારો ડિલીટ મારો, શૂન્ય કરો. કા? અમારા ભગવાનનું નામ લીધું છે નારાયણ. જાણતા કે અજાણતા
ભલે લીધું પણ અમારા ભગવાનનું નામ લીધું છે, તમે ના લઈ જઈ શકો. પછી આ બે વચ્ચે ખૂબ જ સંવાદ થાય છે, યમદૂત અને વિષ્ણુદૂત વચ્ચે 3 અધ્યાયની અંદર આઈ થિંક એ સંવાદ છે. અને ત્યારે આ અજામિલ છે ને વચ્ચે સૂતો બેની વચ્ચેની ચર્ચાઓ સાંભળે છે. અને ફરીથી યમદૂતો પછી વિષ્ણુદૂતો એને લઈને જ જતા, ધામમાં લઈ ના જાય કારણ કે પવિત્ર નથી એટલા માટે. પછી ફરીથી એનો આત્મા દેહમાં પ્રવેશ કરે અને અજામિલ ઉભો થાય છે અને એને જ્ઞાન થઈ જાય છે. શું? તો કે મારા 85 વર્ષ મેં બગાડી નાખ્યા. સીધી દોટ મૂકે છે કઈ બાજુ? હરિદ્વાર જાય છે. ગંગાજીના કિનારે બેઠા બેઠા હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, સતત મંત્રોચ્ચાર, સતત ભગવાનનું નામ. અને એક સમયે પરમ પવિત્ર થાય છે અને ત્યારે ફરીથી વિષ્ણુ દૂતો જો એને લેવા માટે આવે છે. હવે ચાલો, તો આ છે ભગવાનના નામનો મહિમા. બરાબર, તો પ્રેક્ટિસ કરવી જોઈએ. હવે અહીંયા 7મા શ્લોકની અંદર ભગવાન ક્લિયરલી કહે છે, જો ઘણા બધાને એમ થાય કે તમે નામનું કયો છો, ભગવાનનું નામ લેવું જોઈએ તો અમારે શું બધું કામ ધંધો બધું છોડી દેવાનું? અમે બિઝનેસ કરીએ છીએ, આટલો મોટો બિઝનેસ, મારી જોબ છે, આટલું બધું ભણીને માંડ જોબ લીધી છે, અને તમે એમ કહો છો ભગવાનનું નામ લો, ભગવાનનું નામ લો. અહીંયા અમે બધા માતાજીઓ છીએ, લગ્ન થયા છે, અમારા પતિ છે, બાળકો છે, તો અમારી જવાબદારી છોડી દેવાની? તો ભગવાન આ 7મા શ્લોકમાં કહે છે, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. આ ગૃહસ્થો માટેનો શ્લોક છે. તસ્માત સર્વેષુ કાલેષુ, દરેક સમયે, સર્વેષુ કાલેષુ, દરેક સમયે, મામ અનુસ્મર, કોને યાદ કરવાના? કૃષ્ણને. અને ભગવાન એમાં છેલ્લા શબ્દ ઉમેરે છે, શું? યુદ્ધ ચ. યુદ્ધ પણ કરવાનું છે અને કૃષ્ણને પણ યાદ કરવાના છે. ભગવાને અર્જુનને આખી ભગવદ ગીતામાં એવું કીધું છે ક્યાંય કે અર્જુન યુદ્ધ કરવાનું છોડી દે? યુદ્ધ તો હું ક્ષણ માત્રમાં પૂરું કરી શકું. કૃષ્ણ પૂરું કરી શકતા હતા ને? આંખના પલકારામાં બધાનો વધ કરી શકે ને? કારણ કે પરમાત્મા સ્વરૂપે હૃદયમાં બેઠેલા કૃષ્ણ સ્વયં છે. બરાબર, તો ભગવાન અર્જુનને એવું નથી કહેતા કે રહેવા દે તું. ભગવાન એમ કે છે કે ના ના, તારું નિયત કર્મ છે ને કર. બરાબર, તારું મન મને આપી દે, તારી બુદ્ધિ મને આપી દે. આપણે શું કરીએ છીએ? મન લગાડીએ છીએ જોબ કરીને, બુદ્ધિ લગાડીએ છીએ ભાગવતમ વાંચીને. તો ભગવાન કે છે કે ગેરંટી છે મારી, તમે ગૃહસ્થાશ્રમમાં છો ને, ગેરંટી છે મારી, ખાલી આટલું કરો. તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ છે. અહીંયા આ ફોટો છે, આ પિક્ચર છે. બરાબર, ફોર્ડ કંપનીના માલિક આલ્ફ્રેડ ફોર્ડ, બરાબર, હેનરી ફોર્ડના પૌત્ર છે. શિલ પ્રભુપાદજીને એક વખત મળવા જાય છે. શિલ પ્રભુપાદજી ખાલી એક જ પ્રશ્ન પૂછે છે. શું પૂછે છે ખબર છે? વેર ઇઝ હેનરી ફોર્ડ? હેનરી ફોર્ડ ક્યાં છે અત્યારે? તમારા દાદા છે, આટલી બધી સંપત્તિ, આટલું બધું વૈભવ મૂકીને ગયા છે, પણ અત્યારે ક્યાં છે? આટલો પ્રશ્ન પૂછે છે. કારણ કે જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ, ધ્રુવમ જન્મ મૃત્યુસ્ય ચ. જેનો જન્મ થયો એનું મૃત્યુ કન્ફર્મ, અને જેનું મૃત્યુ થયું એનો પુનર્જન્મ કન્ફર્મ. કોઈ ડાઉટ છે પુનર્જન્મ નથી થતો એવું? તો બીજા અધ્યાયનો શ્લોક વાંચી લો, ક્લિયર કટ છે. શાસ્ત્રમાં બધી જગ્યાએ, વેદોમાં પણ લખેલું છે, પુનર્જન્મ કન્ફર્મ છે. તો પૂછે છે વેર ઇઝ હેનરી ફોર્ડ? અત્યારે હેનરી ફોર્ડ ક્યાં છે? કારણ કે જેવું કર્મ કર્યું હશે ત્યાં હશે. બરાબર છે, મૃત્યુ સમયે જેવી ચેતના ડેવલપ થઈ હશે. અને શિલ પ્રભુપાદજીને એક જ મીટિંગમાં મળે છે અને એમ કહી દે છે કે હું બધું છોડીને આવતો રહું. પ્રભુપાદજી, ફોર્ડ કંપનીના માલિક એમ કે છે, આપણાથી તો આપણું 100 વારનું મકાન હોય ને સામાન્ય ધંધો બિઝનેસ આપણે છૂટતો નથી, અને એમ કે છે કે હું બધું છોડીને તમારા શરણે આવી જાઉં. ત્યારે પ્રભુપાદજી એને ના પાડે છે. પ્રભુપાદજી શું કે છે? તમે જે જગ્યાએ છો સ્થાને સ્થિતામ, ભાગવતમમાં પણ આવે છે કે જે જગ્યાએ છો ત્યાં રહીને ભગવાનની ભક્તિ કરો, કઈ છોડવાની જરૂર નથી. ફળ અર્પણ કરો કૃષ્ણને. ટ્રાય કરો કે કૃષ્ણને સર્વિસ આપી શકો, કૃષ્ણની સેવા કરી શકો મેક્સિમમ. આ જ સાચો સંન્યાસી છે. ભગવાને સંન્યાસીની વ્યાખ્યા પણ આગળ આપી છે ને. સાચો સંન્યાસી કોણ છે? બરાબર, કે ફળ કૃષ્ણને અર્પણ કરે. તો આજે માયાપુરમાં પશ્ચિમ બંગાળની અંદર ઇસ્કોનનું જે વડું મથક બની રહ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વનું સૌથી મોટું મંદિર જે બની રહ્યું છે, એના જે મુખ્ય જે ડોનર છે ને, એ આ છે. કોણ છે? ફોર્ડ કંપનીના માલિક છે. આ વિશ્વવ્યાપી કંપની ચલાવનાર મલ્ટીનેશનલ કંપનીના માલિક છે. આપણા માટે ઉદાહરણ છે. બરાબર, અને ભગવાન કહે છે હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે, નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. ફરીથી ગેરંટી, જો 8મા અધ્યાયમાં ભગવાન ગેરંટી ઉપર ગેરંટી આપે છે કે કઈ રીતના તમે ભગવાનને પ્રાપ્ત કરો. શું કહે છે? કે અભ્યાસ યોગ યુક્તેન ચેતસા ન અન્ય ગામીન, ન અન્ય. અઘરું છે ને, દેવી દેવતાઓની પૂજા કરતા હોય, કુળદેવીની પૂજા કરતા હોય, ઓલા સંપ્રદાયમાંથી આ સંપ્રદાયમાંથી આવતા હોય, પણ એ કૃષ્ણ એમ કે છે કે ન અન્ય ગામીના,
કોઈ પણ નહીં, ઓનલી કૃષ્ણ. જેમ જેમ ભગવદ્ ગીતા વાંચશો, ભાગવતમ વાંચશો ને તમને ખબર પડશે કે મૂળમાં પાણી રેડશો ને બધા પ્રસન્ન થઈ જશે. બરાબર, કૃષ્ણની ભક્તિ કરવાથી બધા જ પ્રસન્ન થાય, કોઈ દુઃખી થતું નથી, કારણ કે બધા ભગવાનના ભક્તો છે, બધા ભગવાનના અંશો છે, ઇવન ઇન્ક્લુડિંગ દેવી દેવતાઓ પણ. બરાબર છે. તો ભગવાન કહે છે કે અવિચળ ભાવે સતત ભક્તિ કરીએ તો ભગવાન પોતે કહે છે પરમમ પુરુષમ, હું તો પરમ પુરુષ છું, પૂર્ણ પુરુષોત્તમ હું છું, તમે મને પ્રાપ્ત કરશો. હવે ભગવાનનું યાદ આપણે ભગવાનને કઈ રીતના કરવાના? ભગવાન કહેતો છે કે મને યાદ કરો, તો ભગવાન અહીંયા 9મા શ્લોકમાં યાદ કરવાની એક ટેકનિક આપે છે. શું કે છે ભગવાન? તો કવિમ, ભગવાન કેવા છે કવિમ. કવિમ એટલે ઓલા કવિ એટલે ઓલા પોએટ લખતા હોય એ નહીં, પોએમ લખતા હોય એ નહીં. બરાબર, તો કે ભૂતકાળ ભવિષ્યકાળ ને વર્તમાનના જ્ઞાતા હોય ને કવિમ. પછી ભગવાન પુરાણ છે. પુરાણ એટલે બુઢા નહીં, ઓલા નહીં કે આમ હાથમાં લાકડી છે, સફેદ દાઢી ને સફેદ વાળ થઈ ગયા, એમ નહીં. બ્રહ્માજી શું કે છે? બરાબર, કે નવયૌવનમ છે. ભગવાન કેવા છે? હંમેશા નવયુવાન છે. પુરાણ અનુશાસિતારમ, પરમ નિયંતા છે. બધા ઉપરના જે સર્વોચ્ચ કંટ્રોલર છે કોણ છે? કૃષ્ણ છે. શિવજી સ્વયં શ્રીમદ ભાગવતમ સ્કંદ 4માં કે છે, બ્રહ્માજી કે છે, ઇન્દ્ર કે છે, બધા જ કે છે, બધા દેવી દેવતાઓ, બધા શાસ્ત્રો એકમત થઈને કે છે પરમ નિયંતા છે, કૃષ્ણ છે. બરાબર. પછી અણુ અણ્યાસમ, ઝીણામાં ઝીણા અણુમાં પ્રવેશ કરી શકે છે. બરાબર. અને સર્વસ્ય ધાતારમ, બધાને ધારણ કરે છે, બધાનું પાલન કરે છે. અચિંત્ય રૂપમ, ભગવાનનું એક રૂપ છે, ભગવાન પુરુષ છે, ભગવાનનું રૂપ છે. આગળ કીધું ને પરમમ પુરુષમ, આપણે એમ કે ભગવાન તો નિરાકાર છે, ભગવાન તો અહીંયા એમ કે છે રૂપમ, મારું રૂપ છે. બરાબર. આદિત્ય વર્ણમ, ભગવાન કેવા છે? આદિત્ય વર્ણમ તમસ પરસ્તાત, આદિત્ય એટલે કે સૂર્ય સમાન છે, નિરાકાર નહીં, સૂર્ય સમાન છે. ભગવાનનું તેજ સૂર્ય સમાન છે. સૂર્ય નીકળે તો અંધકાર ગાયબ થઈ જાય ને, એમ ભગવાન જયારે આવે તો જીવનનો અંધકાર છે એ દૂર થઈ જાય છે. અને હવે ઘણા બધાને પ્રશ્ન થાય કે અંતકાલે ચમામે, તો કીધું આખી જિંદગી ભક્તિ કરીશું, બરાબર, હાથમાં માળા હોય, બીડબેગ હોય, અને છેલ્લે ભગવાનનું નામ યાદ ના આવ્યું તો શું થશે? મારે પાછું નરકની યાતનાઓ ભોગવવી પડશે, અથવા છેલ્લે ભગવાનનું નામ યાદ ના આવ્યું તો મને યમદૂતો લેવા આવશે. તો ભગવાન એના ભક્તો માટે એક સરસ મજાનો શ્લોક 8.14 આપે છે. શું કે છે? અનન્ય ચેતા સતતમ યો મામ સ્મરતિ નિત્યસઃ તસ્યા અહમ સુલભ પાર્થ નિત્ય યુક્તસ્ય યોગિના. આ શ્લોકની અંદર તમે જો તો 3 વખત ભગવાન જે કન્ટિન્યુટી જાળવવાની જે વાત છે ને, મેં તમને કીધું હતું ને કે ભક્તિમાં આવવું સરળ છે, ભક્તિ બંધ કરવી સરળ છે, પણ અઘરું કયું કામ છે? કન્ટિન્યુટી જાળવવી. સતત ભક્તિમાં રહેવું, 10 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ, 50 વર્ષ કન્ટિન્યુ મંગળા આરતી અને 16 માળા, અઘરું છે ને. એટલે ભગવાન એક જ શ્લોકની અંદર શું કે છે? જુઓ, એક અહીંયા શબ્દ વાપરે છે સતતમ, એક અહીંયા શબ્દ વાપરે છે નિત્યસઃ, અને અહીંયા ફરીથી એમ કે છે કે નિત્ય. ત્રણેય શબ્દનો એક જ અર્થ છે. 3 વખત ભગવાન કે છે કન્ટિન્યુટી જાળવું. કન્ટિન્યુટી જાળવું શેમાં? તો કે અનન્ય ભાવે ભગવાનનું નિરંતર સ્મરણ કરવામાં. બરાબર. જે લોકો ભગવાનનું અનન્ય ભાવે સ્મરણ કરે છે તો ભગવાન એને ગેરંટી આપે છે. જો અહીંયા શું કે છે? તસ્યા અહમ સુલભ પાર્થ નિત્ય યુક્તસ્ય યોગિના, કે જે નિરંતર ભાવે આખી જિંદગી જેને મારું સ્મરણ કર્યું છે. ઘણા બધા એમ કે ઓલા પ્રભુજી હતા, ઓલા પ્રભુજી હતા, બરાબર, એ આખી જિંદગી ભક્તિ કરતા હતા, પણ એને તો છેલ્લે એને એક્સિડન્ટ થયું અને એનું શરીર છૂટી ગયું. એનું એક્સિડન્ટ થયું, શરીર છૂટી ગયું. ભગવાનની યોજના છે, ભગવાનની યોજના છે. પણ એવું નથી કે એક્સિડન્ટ. ઘણી વાર આપણને એમ થાય કે ઘણી વાર અમુક મૃત્યુ એવા હોય કે તમારી પાસે 1 સેકન્ડનો સમય ના મળે, તમે કૃષ્ણ એટલું બોલી પણ ના શકો, ત્યાં શરીર છૂટી જાય. ધારો કે કાર લઈને જતા હોય, બરાબર, આપણે તો સુતા હોય પાછલી સીટ ઉપર, અને એક્સિડન્ટ થયું, ધડામ દઈને બરાબર ટ્રક માથે ચડી ગયો, સમય રે ભગવાનને યાદ કરવાનો? ના રે, શરીર છૂટી જાય. હવે આવા સમયે પણ ભગવાન એમ કહે છે મારો ભક્ત હોય તો ચિંતા નથી કરવાની, ગમે તે રીતના શરીર છૂટે, તસ્યા અહમ સુલભ પાર્થ, એના માટે હું સુલભ છું. અને ભગવાન વારાહ પુરાણની અંદર હજી વધારે આપણું કન્ફ્યુઝન દૂર કરે છે. ઘણા બધાને એમ થાય કે મૃત્યુ સમયે તો જે ગળું કપથી ભરાઈ ગયું હોય, ડોક્ટરોએ ગળામાં નળીઓ નાખેલી હોય, તો ભગવાન કઈ રીતના યાદ આવે? આવું થાય ને, તમે હોસ્પિટલમાં ગયા છો ને, આઈસીયુમાં ને એમાં તમે જોયા છે ને,
જે વ્યક્તિને વેન્ટિલેટર ઉપર રાખ્યું હોય, ગળામાં નળી નાખેલી હોય, અહીંથી કાણું પાડેલું હોય, જોયું છે? ગળામાં હોલ પાડી દે, અહીંથી નળી નાખે, ત્યાંથી શ્વાસ આપતા હોય છે. તો એ કઈ રીતના ભગવાનનું નામ લે કોમા જેવી સ્થિતિમાં? બરાબર. પણ ભગવાન એમ કે છે જો મારી ભક્તિ કરી હશે ને, મારી ભક્તિ આખી જિંદગી, તો ભગવાન એમ કે છે કે વાતાદિ દોષેણ મદ ભક્તા, વાતાદિ દોષેણ મદ ભક્તોમ મામ નચ સ્મરેત. કે કદાચ વાતાદી દોષના કારણે, કફના કારણે, વેન્ટિલેટરની નળીઓના કારણે મારો ભક્ત મને કદાચ ન જ સ્મરે, મને કદાચ ન યાદ કરી શકે, મને કદાચ ન સ્મરણ કરી શકે, તો અહમ સ્મરામી મદ ભક્તમ. અરે હું મારા ભક્તને યાદ કરીશ. કૃષ્ણ સ્વયં કે છે મારા ભક્તને ચિંતા નથી કરવાની, હું એને યાદ કરીશ. ખાલી ભગવાન યાદ કરશો? તો કે ના, નયામી પરમામ ગતિ. હું એને મારી સાથે હાથ પકડીને ધામમાં લઈ જઈશ. આ ભગવાનના ભક્તો માટે ભગવાન સ્ટેટમેન્ટ આપે છે. 8.14 અને આ વારા પુરાણનો શ્લોક અહીં નીચે કોટ કર્યો છે મેં. બરાબર. તો જે લોકો હાથમાં બીડબેગ છે, ગળામાં તુલસી માળા છે, કપાળ ઉપર તિલક છે, ભગવાનને રોજ ભોગ લગાડે છે અને સતત ભગવાનનો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એને શરીર છૂટવાથી કોઈ ડર હોવો ના જોઈએ. ગમે તે પરિસ્થિતિમાં ગમે તે રીતના શરીર છૂટે, જરૂર નહીં કે નેચરલ ડેથ થાય, ગમે તે. ભગવાનના ભક્તો કોઈ દી આત્મહત્યા કરતા નથી, એટલે એના સિવાયના બધા જે ડેથ છે નેચરલ ડેથમાં બરાબર આવતા હોય છે. બરાબર. તો એ બધા જ ડેથ છે. ઇવન એક્સિડન્ટ થવું, ઘણા બધાને એમ થાય કે એક્સિડન્ટ થઈ નેચરલ ડેથ કહેવાય. યસ, એ પણ નેચરલ ડેથમાં જ આવે, કારણ કે એ પણ પ્રારબ્ધ થકી થાય. એક્સિડન્ટ થયું કોઈ વ્યક્તિનું, તો એમાં પણ કર્મોના ફળનું જે પ્રારબ્ધ હોય એ ભાગ ભજવતું હોય ને. સામે વાળો ડ્રાઈવર છે, એને ઊંઘ આવી જવી અને તમારી જ ગાડી ઉપર ટ્રક ચડી જવું, એ પાછળ આખી એક પ્રારબ્ધ છે, અને પ્રારબ્ધ પૂરું કરવા માટે એ થઈ રહ્યું છે. પણ ભગવાનના ભક્તો એનાથી ડરતા નથી. ભગવાનના ભક્તો ક્યારેય ડરતા નથી. બરાબર. પ્રારબ્ધ પૂરું થઈ જાય તો સારું, બીજા જન્મમાં ભોગવવા ના આવવું પડે. પણ ભગવાન એમ કે છે કે મારા ભક્તોએ ચિંતા નથી કરવાની. તસ્ય અહમ સુલભ પાર્થ. હવે ભગવાન આપણને અહીંયા કે છે કે આ ભૌતિક જગત જે છે અને ભગવાનનું ધામ છે એમાં શું ફેર છે? તો ભગવાન કે છે મામુ પેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. આપણને એમ થાય કે બહુ મજા છે, હે, આપણને એમ થાય કે અહીંયા હોટેલ છે. અરે નહીં, ધીસ ઇઝ હોસ્પિટલ. અહીંયા ડોક્ટરો રોજ ઇન્જેક્શન મારે છે ને. બરાબર. આપણને રોજ માયા છે ને લાફા મારે છે. આપણે તો લાફા મારીને ગાલ લાલ રાખીએ છીએ અને સ્માઇલ કરીએ છીએ. એના જેવી વસ્તુ છે. સવારથી લઈને સાંજ સુધી. બરાબર. આપણો જન્મ થયો અને અત્યાર સુધીમાં તમે જો માયાએ કેટલી વખત આપણને લાફા માર્યા છે. કોઈ મને એમ કહી દો કે ના હું કોઈ દિવસ માયા દ્વારા ફસાણો નથી કે ફસાણી નથી. કાંઈ ન હોય તો જો સ્વજનો આપણને છોડીને જતા રહ્યા હશે ને, માતા પિતા, પ્રેમાળ માતા પિતા જતા રહ્યા હોય, પ્રેમાળ આપણો ભાઈ જતો રહ્યો હોય, પ્રેમાળ આપણી બેન, આ બધાના પ્રેમાળ લાઈફ પાર્ટનર જતા રહ્યા હોય છે. જતા રહ્યા છે ને તો કોણ છે? માયા લાફો મારે છે ને આપણને કર્મ મુજબ. બરાબર. ઘણાને ધંધામાં ખૂબ જ નુકસાન થાય, ઘણાને માનસિક પ્રોબ્લેમ, બીમારીઓ છે ને, કંઈક ને કંઈક બીમારીઓ છે. અને કાંઈ ના હોય તો વૃદ્ધાવસ્થા તો આવવાની કે નહીં? જેવા આપણે યંગ હતા ત્યારે જે સ્ટેમિના હતું એ વૃદ્ધાવસ્થામાં રહેવાની છે? નહીં રે. ઘૂંટણના દુખાવા થાય, જોવામાં પ્રોબ્લેમ થાય, સાંભળવામાં પ્રોબ્લેમ થાય, બહુ પ્રોબ્લેમ થાય ને. અરે આપણા જે દીકરાને પાડી કહેવાય કે સરસ પાલન પોષણ કરીને મોટો કર્યો હોય અને આપણે વૃદ્ધ થાય તો ઘણી વાર એને જ આપણે ના ગમે. આવું બને ને, સમાજમાં જોઈએ છે. ભક્તો હોય તો વાંધો ના આવે, પણ અભક્ત હોય તો આવું જોવા મળે. વૃદ્ધ માતા પિતા કોઈને ગમે નહીં. તો આ બધું શું છે? આ માયાના ફડાકા છે આપણા ગાલ. છતાં આપણે એમ કહી શકાય મને મજા આવે છે. આપણે ક્યારેય એવું નથી વિચારતા કે નહીં હવે બીજી વાર અહીંયા નથી આવવું. બરાબર. મારે મારું ઓરિજિનલ એડ્રેસ શોધવું છે. આપણે શોધવાનો પ્રયત્ન સુદ્ધા નથી કરતા. તો ભગવાન કહે છે કે દુઃખાલયમ અશાશ્વતમ. આ જગત કેવું છે? દુઃખાલયમ. અહીંયા ઉપર લેબલ મારેલું છે ભૌતિક જગત બનાવીને, ઉપર બેનર મારેલું છે દુઃખાલયમ. જ્યાં જે બેનર લાગેલું હોય એ વસ્તુ મળે ને. રૂગ્ણાલયમાં શું મળે? દર્દી મળે. ભોજનાલયમાં શું મળે? ભોજન મળે ને. તો અહીંયા દુઃખાલયમ લખ્યું છે તો તમને એવું લાગે છે કે સુખ મળશે? દુઃખાલયમ છે તો દુઃખ જ મળવાનું છે. એમાં કોઈ બે મત નથી. બરાબર. ભગવાનના પરમ ભક્તો હોય ને, મહાત્મન કીધું છે, મહાત્મા, તે પાછા ક્યારે આવતા નથી. એક વખત આ જગત છોડીને જાય ને પછી કોઈ દિવસ પાછા આવવાનું નામ ન લે. કોઈ નામ લે? એક વખત અહીંથી ગયા હોય ને ગોલોક ધામ પ્રાપ્ત થયું હોય અને આ બધું આપણે યાદ દેવડાવ્યું હોય અનંત જન્મોનું, હેરાનગતિ હોય, કોઈ એમ કે ના મારે પાછું જવું છે? કોઈ ન જાય. બરાબર.
એ જન્મ વખતની પીડા ખાલી આપણે એક વખત યાદ આવી જાય ને એ તો આપણે ભૂલી ગયા છીએ એટલા માટે. બાકી જન્મ વખતની જે પીડા છે, માને જેટલી પીડા થાય એ બધા માતાજી છે, બધાને ખબર હશે. લેબર પેન એટલે ખરાબમાં ખરાબ પેન ની અંદર નામ છે. સામાન્ય કોઈનું કામ નથી એ પેન સહન કરી શકે. બરાબર, પ્રસૂતિનું પેન, એ જે દુખાવો છે ને એટલો જ દુખાવો આ બાળકને પણ થાય ને, ખૂબ જ દુખાવો થાય. બરાબર, આપણે ભૂલી ગયા છીએ. બરાબર, તો અહીંયા આગળ કે છે ભગવાન શું કે છે, ઘણા બધાને એમ થાય તો આ અહીંયા આપણે મનુષ્ય જન્મમાં આ બધી તકલીફ હશે, પણ ઉપર સ્વર્ગમાં એમાં જાય ને તો ન્યા માથાકૂટ ના હોવી જોઈએ. આપણે સત્યલોકમાં જાય ને, બ્રહ્માજીના લોકમાં, તો ન્યા તો બધું સારું હોવું જોઈએ. ઘણા બધાને એમ થાય ને કે ના ના, તો આપણે સ્વર્ગમાં જઈશું, આપણે દાન કરી ને સ્વર્ગમાં જઈશું. તો ભગવાન એનો જવાબ આપી દે છે આગળના શ્લોકમાં કે આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તિનો અર્જુન. આ બ્રહ્મ ભુવાન લોકાન એટલે કે બ્રહ્માજી થી લઈ અને નિમ્નતમ નીચેના સુધીના જે 14 લોક આપણે ગોલોક ચાર્ટમાં જોયા ને, બધા જ દુઃખના સ્થાન છે. બધા જ દુઃખના સ્થાન છે. એક પણ ઇવન બ્રહ્માજીના સત્યલોકમાં પણ દુઃખ છે. ત્યાં પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિ છે. ત્યાં પણ બધી મગજમારી છે. તો ભગવાન કહે છે દુઃખોના સ્થાન છે. ત્યાંય જન્મ મરણ થાય. આપણે જોયું હતું ને, બ્રહ્માજીનું જન્મ મૃત્યુ થાય છે, દેવી દેવતાઓનું જન્મ મૃત્યુ થાય છે. પરંતુ હે કુંતી પુત્ર, મારા ધામને પામે ને એ કદાપી પુનર્જન્મ પામતો નથી. જો અહીં ક્લિયરલી લખે છે ને, મામો પેત્ય તું કુંતી પુનર્જન્મ ન વિદ્યતે, ફરીથી જન્મ ના થાય. બરાબર, બાકી તો બ્રહ્માજીનો દિવસ થાય એટલે જીવો બધા પ્રગટ થાય, બ્રહ્માજીની રાત થાય એટલે જીવો બધા અસહાયપણે નાશ પામે. ત્યારે તમે લેવલ 2 માં આવશો ત્યારે તમને આ જ અધ્યાયમાં મિની પ્રલય અને મહાપ્રલય અને બ્રહ્માજીનું આયુષ્ય એ બધી ગણતરી સાથે આપણે શીખવાની કોશિશ કરતા હોઈએ છીએ. પણ આ શ્લોકમાં એટલું સમજી લો કે બ્રહ્માજીનું રાત પડે ત્યારે અને બ્રહ્માજી સવારે ઉઠીને આવે એ સમય એ આખો મિની પ્રલય છે. અને જયારે બ્રહ્માજીનું મૃત્યુ થઈ જાય ને એટલે મહાપ્રલય થાય છે. બે રીતના પ્રલય થાય છે. પણ ભગવાન એમ કહે છે કે આ પ્રલયની માથાકૂટ સિવાયની એક જગ્યા છે. એક જગ્યા છે. કઈ જગ્યા છે? તો કે એને અવ્યક્ત પ્રકૃતિ કહે છે. એ શાશ્વત છે અને એ આ વ્યક્ત અને અવ્યક્ત પદાર્થથી પરે છે, એટલે કે જન્મ મૃત્યુથી પરે છે અને કદાપી નષ્ટ ના થનારી એવી છે. અને એ ભાગ પ્રલય થાય ત્યારે એમનો એમ રહે છે. કયો ભાગ છે? તો ભગવાન આગળના શ્લોકમાં કહે છે ગોલોક વૃંદાવન ધામ. 21મા શ્લોકમાં કહે છે ભગવાન જો કે જેને વેદાંતી અપ્રગટ તથા અવિનાશી કહે છે, પરમ ગતિ કહેવાય છે. અને અહીંયા જો ભગવાન કહે છે યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. ઘણા બધા એમ કે ક્યાં કે છે કૃષ્ણનું ધામ છે, ઘણા બધા એમ કે ક્યાં લખ્યું છે ધામમાં જવું જોઈએ. તો અહીં ક્લિયરલી કે છે ને યમ પ્રાપ્ય. બહુ સરળ સંસ્કૃત છે ને. યમ એટલે જેને, પ્રાપ્ય એટલે કે પ્રાપ્ત કરીને, ન એટલે કે નહીં, નિવર્તન એટલે કે પાછા આવે છે. જેને પ્રાપ્ત કરીને કોઈ પાછું આવતું નથી. તદ એટલે કે તે, ધામ એટલે કે ધામ, પરમમ એટલે કે શ્રેષ્ઠ છે. અને કોનું છે? તો કે મમ. મમ એટલે કોણ બોલી રહ્યું છે? કૃષ્ણ. ઘણા બધા મૂર્ખાઓ એમ કે કૃષ્ણની અંદર કોઈક પરમ ઈશ્વર પ્રવેશ કરીને બોલતા હતા, કૃષ્ણની અંદર બેસીને પરમાત્મા બોલતા હતા. તો ભગવાન તો 15મા અધ્યાયમાં કહે છે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. બધાના હૃદયમાં બેઠેલો પરમાત્મા હું છું. ને આજે 8મા અધ્યાયના આપણે જોયું કે આપણે 3જા શ્લોકમાં જ ભગવાને કીધું કે બધાના હૃદયમાં બેઠેલો પરમાત્મા એ હું છું. તો ભગવાનના પરમાત્મા ને ભગવાનના શરીરમાં કોઈ તફાવત નથી. બરાબર છે. તો ભગવાન એમ કે છે કે ધામ કોનું છે? કૃષ્ણનું છે. અને પ્રાપ્ત કર્યા પછી કોઈ દિવસ પાછું આવવું પડતું નથી. જો અહીં ગોલોક ચાર્ટ આપેલો છે. બરાબર, તમને ફરીથી હું યાદ દેવડાવી દઉં છું કે આ છે ગોલોક ધામ છે, આ વૈકુંઠના બધા ગ્રહો છે, અને અહીંયા નીચે જે આપણા બ્રહ્માંડ છે, અનંત બ્રહ્માંડો છે જેમાં આપણે બધા ફરીએ છીએ. તો જે ઈચ્છા કરીશું એવું આપણને આગળ પ્રાપ્ત થશે. કૃષ્ણને પ્રેમ કરીશું તો કૃષ્ણ સાથે જો આવી રીતના લીલા કરવાનો આપણને મોકો મળશે. ધામની અંદર છે ને બધું શાશ્વત છે અને બધું કહેવાય કે બધાની અંદર ચેતના છે. ધારો કે પાણી છે તો પાણીને પણ ઇન્દ્રિય છે. અહીંયા પથ્થર હોય તો એ પણ બોલી શકે છે, સાંભળી શકે છે. હંસ હોય, ગાય હોય, એ પણ ભગવાનની સેવા કરે છે. બરાબર. તો આ રીતના આપણે ભગવાન સાથે બરાબર ધામમાં જવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ એક સરસ રાજા કુલશેખરની પ્રાર્થનાઓ છે અને શ્રીલ પ્રભુપાદજીએ સ્પેશિયલી બરાબર એના ઉપર એક બુક પણ લખેલી છે. રાજા જો આ બુકનું ફ્રન્ટ પેજ છે, બાજુમાં મેં આપ્યું છે. બરાબર. એમાં રાજા કુલશેખર છે ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, અત્યારે તો મારી ઇન્દ્રિયો બધી બરાબર છે, મારું સ્વાસ્થ્ય બરાબર છે, મને કઈ તકલીફ નથી, તમે મને અત્યારે જ મને મૃત્યુ આપી દો ને.
અત્યારે હું તમારું ચિંતન કરી શકું છું, માળા કરી શકું છું. તો અત્યારે જ આ જે અંદર જે મનરૂપી જે રાજહંસ છે ને એને તમારા ચરણરૂપી કમળની દાંડી ઝાડમાં પ્રવેશવા દો. કારણ કે પછી એવું થાય કે કદાચ નેચરલ ડેથ આવે, મૃત્યુ સમયે મારી ઉંમર થઈ ગઈ હોય અને મારું ગળું કપથી ભરાઈ ગયું હોય અને તમારું સ્મરણ ના થાય તો ભગવાન, બરાબર, આ ભગવાનના ભક્તોનો ભાવ છે. ભગવાન તો કે છે વાતાદી સ્મરણે, કદાચ મારા ભક્તો સ્મરણ નહીં કરી શકે, બરાબર, તો હું યાદ કરીશ, બરાબર. તો આ રીતના શું તમને એવું લાગે છે કે ભાઈ આ દુખાલયમ છે, કે પછી તમને એવું લાગે છે કે ના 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 પ્રભુજી તમે તો કયો છો પણ અહીંયા અમને તો બહુ આનંદ છે, અમારી પાસે બહુ રૂપિયા છે, અમે તો મોટા ભવ્ય મકાનમાં રહીએ છીએ? પણ નહીં, આ દુખાલયમ છે, બરાબર. અને આ અધ્યાયનો જે છેલ્લો શ્લોક છે, જેમ છઠ્ઠા અધ્યાયના અંતે ભગવાને કીધું હતું ને, યોગી નામ અપે સર્વે સામ બદ્ધતે અંતરાત્મા શ્રદ્ધાવાન ભજતે યો મામ સમય યુક્ત તમમતો. છઠ્ઠા અધ્યાયના અંતે શું કીધું કે યોગીઓમાં સૌથી પરમ યોગી કોણ છે? તો કે ભક્તિ યોગી. એમ આયા ભગવાન ફરીથી આપણને ભક્તિનો મહિમા સમજાવે છે કે ભક્તિ કરવાથી, ભગવાનના નામ જપ કરવાથી શું થાય? તો ભગવાન કે વેદે શું, એટલે કે વેદો અધ્યયન કરવાથી, 4 વેદો વાંચી લઈએ, પઠન પાઠન કરી લઈએ, શ્લોકો યાદ કરી લઈએ અને જે કઈ ફળ પ્રાપ્ત થાય એ. પછી યજ્ઞ શું, યજ્ઞ કરવાથી, ગમે એટલા હોમ હવન કરી લો, સ્વાહા સ્વાહા બ્રાહ્મણો બોલાવીને જે કઈ ફળ પ્રાપ્ત થાય એ. અને તપ શું, તપ કરી લો, હિમાલયની ગુફામાં જઈને તપ કરી લો, બરાબર. અને દાન એ શું, તમે બધા મોટા દાનવીર કર્ણ હોય અને તમે દાન કરતા હોય, અનાથાલયમાં, વૃદ્ધાશ્રમમાં, બરાબર, ગરીબોને ભોજન આપતા હોય. યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ, એનાથી જે કઈ પુણ્ય ફળ મળે છે, શેનાથી? વેદો વાંચવાથી, યજ્ઞ કરવાથી, તપ કરવાથી, દાન કરવાથી, સકામ કર્મ કરવાથી, સારા કર્મ કરવાથી જે કઈ પ્રાપ્ત થાય છે. અત્યેતિ તત્સર્વમિદં વિદિત્વા યોગી પરમ સ્થાનમ ઉપેતિ ચા આદ્યમ. આદ્યમ, આદ્યમ એટલે ધામ, આદિ, ચા આદિ, બરાબર. તો એ ભગવાન કે છે કે માત્ર ભક્તિમય સેવાનો માર્ગ કોઈ સ્વીકાર કરી લે ને તો એને વેદેશુ યજ્ઞેશુ તપસ્ુ ચેવો દાનેશુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ, બરાબર, એ આ બધા ફળને ઓળંગી જાય છે. અત્યેતિ તત્સર્વમિદં વિદિત્વા, ઓળંગી જાય છે અને એના બધા જ ફળો એક સાથે પ્રાપ્ત થાય છે. તો મતલબ ભક્તિ એ કેવી છે? કોમ્બો પેક છે. શું છે? કોમ્બો પેક છે. ભક્તિ કરવાથી બધું જ મળી જાય. બાકી નરસિંહ મહેતાને ખબર નહોતી કે હિમાલયની ગુફામાં જઈને હું તપ કરું? ખબર હતી એને, એને બધું જ જ્ઞાન હતું. નરસિંહ મહેતાના ભજનો તમે ખાલી સમજવાની કોશિશ કરો ને, એક એક ભજનની અંદર શ્રીમદ ભગવદ્ ગીતાનો સાર આપેલો છે નરસિંહ મહેતાએ, એને બધું જ જ્ઞાન હતું. મીરાબાઈને ખબર નહોતી કે આખો દિવસ હું કૃષ્ણ કીર્તન કરું છું, આના કરતા હિમાલયની ગુફામાં જઈને બેસી જાઉં અને ઓમ આ રીતના બેસી જાઉં? નહોતી ખબર મીરાબાઈને, નહોતી ખબર સંત તુકારામને, સંત બોડાણાને ખબર નહોતી કે ભાઈ હું દાન કરું, હું પુણ્ય કરું, હું વેદો વાંચું? ખબર હતી એ બધાને, બધાને ખબર હતી. પણ એ બધાને એક ખ્યાલ હતો, શું? તો કે વેદેશુ યજ્ઞેશુ તપસ્ુ ચેવ દાનેશુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ. આ બધું કરવા કરતા ખાલી એક કૃષ્ણનું નામ જપ કરીને ભક્તિ કરીશું ને બધાનું ફળ આપણને પ્રાપ્ત થશે. દાન કરવાનું છોડી દેવાનું, તપ કરવાનું છોડી દેવાનું, યજ્ઞ કરવાનું છોડી દેવાનું, વેદો વાંચવાનું છોડી દેવાના નહીં. પણ આ બધું જનરલી થતું હોય એ આપણી પ્રસન્નતા માટે નહીં, પણ શેની માટે? કૃષ્ણ પ્રસન્નતા માટે. વેદો એટલે કે આપણે વેદો, વૈદિક ગ્રંથો, ભાગવતમ, ભગવદ્ ગીતા વાંચીએ તેના માટે, કૃષ્ણ પ્રીત્યાર્થી. આપણો કોઈ સ્વાર્થ છે? નહીં. અહીંયા હું તમને ભણાવું છું, મારો કઈ સ્વાર્થ છે? સવાર મને કોઈ અહીંથી કોઈ ક્યાંયથી ફી આપવામાં આવે છે કે પ્રભુજી તમને એક ક્લાસના 1000 રૂપિયા, જનરલી કોલેજમાં હોય ને પ્રોફેસરોને, અહીંયા કોઈ ફી આપવામાં આવે છે? નહીં. તમે બધા અહીંયા હાજર થઈ જાવ છો રોજ સવારે 8 વાગ્યામાં, તમારો મહામૂલો સમય આપો છો. અચ્છા, તમને અહીંથી કોઈ શિલ્ડ આપવાનું છે? હા, એક નાનું સર્ટિફિકેટ આપવાનું છે, પણ કઈ શિલ્ડ આપવાનું છે તમને? નહીં. બરાબર, તમને અહીંથી કઈ આપવાનું છે? બરાબર, કઈ નહીં. અહીંથી તમને એવું કહું છું કે ના ના ભગવદ્ ગીતા મારી સાથે આવો, હું તમને એવો મંત્ર આપીશ ને કે તમારી પાસે કોઈ ધન ખૂટે નહીં. મેં આવા સંપ્રદાય જોયા છે કે માણસો ભેગા કરી અને એવી રીતના સમજાવતા હોય કે તમે આ રીતના કરશો, અમારા સંપ્રદાયમાં આવશો, તમારે પૈસાની કોઈ દી કમી નહીં થાય, હું તમને આ પારો આપું છું, આ ભભૂતિ આપું છું, એ તમારી તિજોરીમાં રાખજો, બરાબર. આવું બધું ઇસ્કોન કોઈ દિવસ આવું કોઈને સમજાવતું નથી. ઇસ્કોન હંમેશા એક જ વસ્તુ આપે છે. શું આપે છે? કૃષ્ણનું નામ, જે યુગ ધર્મ છે. કોઈને ખોટી રીતના ફસાવીને ક્યાંય લઈ જવાનું થતા નથી. જે અલ્ટિમેટ જે ટ્રુથ છે એ જ આપવાનું છે.
તો આમાં કોઈ જ સ્વાર્થ નથી. બરાબર. યજ્ઞ કરીએ છીએ, શું કરીએ છીએ? જપ યજ્ઞ. તપ કરીએ છીએ, એકાદશી નું વ્રત આપણે પણ કરીએ છીએ. શેના માટે? ફળ જોઈ છે કઈ? નથી જોઈતું. દાન પણ કરીએ છીએ, ભગવાનના મંદિરમાં દાન કરીએ, ભગવદ ગીતા. તો આ બધું કરીએ પણ શેના માટે? તો કે કૃષ્ણ પ્રીત્યાર્થે. એટલે એ ભક્તિ થઈ ગઈ, એ પણ ભક્તિ થઈ ગઈ છે. બરાબર. તો આ રીતના ભક્તિ છે, કોમ્બો પેક છે. અને સરસ મજાનો અધ્યાય છે જે 8મો, જે આપને શીખડાવે છે કે આપણે ખરેખર કઈ રીતના આપણું મૃત્યુ થવું જોઈએ. બરાબર. અને ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે સ્વયં જયારે શ્રી કૃષ્ણ આવ્યા ને છેલ્લે, બરાબર, તો એ ખૂબ જ મર્સીફુલ અવતાર. આની પેલા પણ મેં વાત થઈ હતી ને, આપણે વાત કરી છે ને કે સૌથી દયાળુ ઇન્કાર્નેશન હોય, બરાબર, ભગવાનના, તો એ ગૌરાંગ મહાપ્રભુ છે. અને પ્રચ્છન્ન અવતાર છે. એટલે તમારા બધા માના ઘણા બધાને હજી વિશ્વાસ નહીં હોય કે ગૌરાંગ મહાપ્રભુ એ ભગવાન છે કે નહીં. કઈ વાંધો નહીં, કારણ કે એ ગુપ્ત અવતાર છે. એ ગુપ્ત અવતાર છે. અને શાસ્ત્રોના રેફરન્સ છે, આપણે 14મા અધ્યાયમાં ચર્ચા કરીશું. પણ એ ગૌરાંગ મહાપ્રભુ છે ને આપણને ભગવાનના પવિત્ર નામ આપવા માટે આવ્યા. ખાલી નામનો જપ કરો ને, બાકી બધું હું જોઈ લઈશ. ખાલી નામ જપ. બરાબર. તો તમને બધાને પણ વિનંતી છે કે તમે બધા પણ આજના અધ્યાયનો જે સાર છે શું છે? તો કે તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ છે. આપણા માટે. બરાબર. કે ગમે તે થાય, ગમે તે પરિસ્થિતિ હોય, લગ્ન પ્રસંગમાં ગયા હોય, બિઝનેસ કરતા હોય, ઇવન ગૃહિણીઓ તમે રસોઈ બનાવતા હોય, ભગવાનના નામનું સ્મરણ મેક્સિમમ થાય એટલું પ્રયત્ન કરો. અને પછી જો કામ સરસ થશે, જે તે કામ તમે કરો છો એ પણ એકદમ ફોકસ થી થશે. જો કૃષ્ણ સેન્ટરમાં હશે ને તો બસ આ જ કરવાનું છે. ભક્તિ એટલે શું? સમાધિ એટલે શું છે? સમાધિ એટલે એવું જરૂરી નથી હિમાલયની ગુફા જેમ બેસીને જેને ઓમ કરીને મન લગાડીને ઇન્દ્રિયને કંટ્રોલ. સમાધિ એટલે એનો મતલબ એવો કે આ મન જે છે સતત કૃષ્ણ ચિંતનમાં લાગે, એ સમાધિ છે. અલ્ટિમેટ ગોલ આ છે. જો આવું થશે ને તો મૃત્યુ સમયે કૃષ્ણ યાદ પણ આવશે. અને યાદ ના આવે તોય ચિંતા કરવાની જરૂર નથી. ભગવાન સ્વયં આપણને યાદ કરાવશે કે ચાલ આવી જા, હું તને લેવા આવ્યો છું. બરાબર. અને એવું પણ નહીં કે ભગવાન એના દૂતોને મોકલે છે, નહીં, ભગવાન સ્વયં જ આવે છે. ત્યારે તમે ભાવપૂર્વક ભગવાનનું નામ લીધું હશે ને તો ભગવાન સ્વયં આવે છે. હું પોતે જ આવું છું. બરાબર. તો આ સાથે અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી.